सदानंदाम्भोधि स्मितरुचिर पूर्णे दुवदन प्रफुल्लम्भो जन्मच्छदसदृश शोभक्षियुगल कृपापरावार श्रित सकल जीवाति सुखदो महाश्रेयो मूर्ति जयति सहि नारायण मुनि वर्णिवेशरमणीय दर्शनम मंदहासरुचिरदनाम्बुजम् पूजितं सुरनरोत्तमेरमुदा धर्मनंदनमहं विचिन्तये ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः ओम श्री हरि कृष्णाय नमो नमः ओम श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामी नारायण भगवान की जय श्री हरि कृष्ण महाराज की जय श्री घनश्याम महाराज की श्री ठाकुर जी महाराज की जय श्री सदगुरु देव की जय बधाई भक्तों ने खूब एथी जय स्वामी नारायण वाला भक्तों उत्तम राजा नु आख्यान आपणे लगभग छेल्ला घना दिवसोथी श्रवण करी रह्या छे दादा खाचरना आख्याननी अंदर भाग 28 सुधी आपणे श्रवण करेलू छे लोयाधाम फ्लोरिडानी अंदर ज्यारे रहेवानुं थयुं त्यारे त्यां महाराज અને પૂજ્યપાદ ગુરુજીની આજ્ઞાથી આ ઉત્તમ રાજાનું આખ્યાન આપણે વાતો કરીને શ્રવણ કરવાનું શરૂ કર્યું હતું આજે પીવડા ઘનશ્યામ મહારાજ અને મુક્તાનંદ સ્વામી સેવી ઠાકોરજી મહારાજ એમના સાનિધ્યમાંથી દાદા ખાચરનું જે આખ્યાન છે 29 અંદર આપણે પ્રવેશ કરીશું પિયુડાને ચરણે નમી હરિ કૃષ્ણનું ધરી ધ્યાન પિયુડાને ચરણે નમી હરિ કૃષ્ણનું ધરી ધ્યાન પિયુડાને ચરણે નમી હરિ કૃષ્ણનો ધરી ધ્યાન પિયુડાને ચરણે નમી હરિ કૃષ્ણનો ધરી ધ્યાન સદગુરુને વંદન કરી કહું ઉત્તમનો આખ્યાન સદગુરુને વંદન કરી કહું ઉત્તમનો આખ્યાન સદગુરુને વંદન કરી કહું ઉત્તમનો આખ્યાન દયાળુ દયા કરીને કરજો ભેળા રહી વાત દયાળુ દયા કરીને રહી વાત જેથી જડે અમ મોક્ષુને
રાજી પુરડવાની વાટ જેથી જડે મુમુક્ષુને રાજી પુરડવાની વાટ ભક્તના ચરિત્ર શ્રવણથી વધે જીવ માગનો બળ ભક્તના ચરિત્ર શ્રવણથી વધે જીવ માગનો બળ ઉત્તમની કથા ઉત્તમ છે જેને સાંભળવી દઈ માન ઉત્તમની કથા ઉત્તમ છે જેને સાંભળવી દઈમાન જીબા જેથી પાવન થાય શ્રવણ સાર્થગનાય જીબા જેથી પાવન થાય શ્રવણ સાર્થક ગણાય વાલાના વાલાના ગુણ ગાતા મને ક્યારે તૃપ્તિ ન થાય વાલાના વાલાના ગુણ ગાતા મને ક્યારે તૃપ્તિ ન થાય વાલાના વાલાના ગુણ ગાતા મને ક્યારે તૃપ્તિ ન થાય વાલાના વાલાના ગુણ ગાતા મને ક્યારે તૃપ્તિ ન થાય ધ્રુજતા સાધુની વાત સાંભળી ધ્રુજતા સાધુની વાત સાંભળી ધ્રુજતા સાધુની વાત સાંભળી ધ્રુજતા સાધુની વાત સાંભળી નેને આવ્યા પિયોડાને પાણી નેને આવ્યા પિયોડાને પાણી મારા સાધુ માટે હું શું કરું મારા સાધુ કરું મારા સાધુ માટે હું શું કરું મારા સાધુ માટે હું શું કરું કુદડા માટે ઘેર ઘેર ફરું કુદડા માટે ઘેર ઘેર ફરું કુદડા માટે ઘેર ઘેર ફરું ગોદડા માટે ઘેર ઘેર ફરું ગોદડા માટે ઘેર ઘેર ફરું ગોદડા માટે ઘેર ઘેર ફરું છેલ્લે આપણે જ્યારે કથા શ્રવણ કર્યું ત્યારે સાંભળ્યું હતું પીપળાવના પ્રભાશંકર આવ્યા છે રાત્રે ભજન કરે છે દયાનિધિ દયાનિધિ શ્રીજી મહારાજે માનસંગ નામના પાર્ષદને કહ્યું છે આ કોણ બોલે છે જોયાઓ ત્યારે માનસંગ પાર્ષદ કહે છે પ્રભુ પીપળાવના પ્રભાશંકર દયા નથી દયા નથી આવું બોલે છે અને ત્યારે મહારાજે બોલાવ્યા કેમ તમે આમ બોલો છો ત્યારે પીપળાવના પ્રભાશંકર કે પ્રભુ હું તો દયાનિધિ દયાનિધિ કહું છું ત્યારે માનસંગ પાર્ષદ કહે છે પ્રભુ તમારા સાધુ તાડમાં ધ્રુજે છે એને ઓઢવા માટે ગોદડા નથી તો તમને દયાનિધિ કોણ કહેશે અને મહારાજ અકળાયા કે મારા સાધુ તાડમાં ધ્રુજે એ મને કેમ પોષાય મહારાજ કે ઘેર ઘેર ભિક્ષા માગવા જવું ત્યારે દાદા ખાચર કે પ્રભુ ઘેર ઘેર ભિક્ષા માગવાની જરૂર નથી ગોદડા તો અમે દેશું અને ત્યારે મહારાજે કહ્યું એક ગોદડું આપે તો એક ચરણારવિંદ ત્યારે દાદા ખાચરે 100 ગોદડા સૌથી પહેલાં નોંધાવ્યા છે અને પછી વસ્તાબાપુ આદિક બીજા દરબારો જે બેઠા હતા એ બધાએ ગોદડા આપ્યા
એ કથા આપણે શ્રવણ કરી. જ્યારે દાદા ખાચરે 100 ગોદડાનું સૌથી પ્રથમ કીધું, પહેલી લખની જો હારી થાય ને તો પાછળ પછી લખની હારી થાય, પણ પહેલો દાનવીર એવું બોલે રૂપિયો દઈશ એટલે આખી લાઈન રૂપિયો બોલે, પણ જો પહેલો દાનવીર 100 રૂપિયા બોલે ને તો પછી ધીરે ધીરે બધાએ વિચારે 100ની નજીક તો જવું જ પડશે, પણ પહેલો જ જો રૂપિયો બોલ્યો તો પછી તો બધે રૂપિયો જ હાલે. દાદા ખાચર પોતે સમર્પણવાળા ભક્ત છે એટલે શ્રીજી મહારાજ દાદા ખાચરની બહુ ચિંતા રાખતા. મહારાજ બહુ રાજી થયા, દાદા ખાચરને 100 ચરણારવિંદ દીધા છે મહારાજે, છાતીમાં, માથા ઉપર, કપડા ઉપર. પ્રસાદીના ચરણારવિંદ પણ દાદા ખાચરને છાપો પાડીને આપી છે. ભગવાન દાદા ખાચરને એવી ચિંતા રાખતા એકવાર એવો બનાવ બન્યો છે, પરમ ચૈતન્યાનંદ સ્વામીકૃત ઘટપુર લીલા ચરિત્ર એની અંદર 26મું આ ચરિત્ર છે. એક વખત એવો બનાવ બન્યો છે કે દાદા ખાચરનો કોઈ દ્વેષી રાજા હતો, એ રાજાએ 2000 સૈનિકોનું લશ્કર લડાઈ કરવા માટે મોકલ્યું ઘટપુરની અંદર. દરબારને ઉત્તમ રાજાને એક મોટો કોઈક ઝઘડો થયો હશે એટલે એને 2000નું લશ્કર મોકલેલું. મહારાજે ઉત્તમ રાજાને આજ્ઞા કરી કે તમે અહીંથી સારંગપુર જતા રહો, કારણ કે અત્યારે તમારા માથે જોખમ છે. જીવ એવો છે, જ્યારે પોતાના માથે જોખમ દેખાય ને તો ભગવાનને પણ ભૂલીને ભાગે, ભગવાનને છોડ દે. જીવનો સ્વભાવ એવો છે, જે ખરેખર સર્વાધાર છે, જેને પકડી રાખવાથી ક્યારેય પણ દુઃખ ન આવે. દુઃખ આવ્યું હોય તો દુઃખને સહન કરવાની શક્તિ જો ભગવાન ભેગા હોય તો રે. એક વસ્તુ યાદ રાખવી, આ આખું જગત દુઃખમાંથી બનેલું છે, આ જગત સુખમાંથી નથી બનેલું. સુખનો સમુદ્ર તો ભગવાનના ધામમાં છે અને ભગવાનના ધામમાંથી એક ટીપું નાખ્યું છે એની અંદર તો મોટા મોટા ઈશ્વરો, દેવતાઓ, અનંત કોટી બ્રહ્માંડોના ઈશ્વરો બધા સુખિયા થયા, અને એ સુખનું ટીપું ફરતું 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 આપણા સુધી આવ્યું હોય, રહ્યું હોય કેટલું. આ જગતનું રો મટીરિયલ દુઃખ છે. આ જગતની અંદર એક પણ વ્યક્તિ એવો નથી કે જેને સુખ હોય. કોઈ મોટા દેશનો કોઈ પ્રમુખ હોય, હું દેશનું નામ નહીં દઉં, ખાલી તમે સાંભળશો એટલે તમને મારું દ્રષ્ટાંત સિદ્ધાંત માટે છે સમજાઈ જશે. કોઈ મોટો એક દેશ હોય અને એ દેશનો કોઈ મોટો પ્રમુખ હોય, મુખ્ય વ્યક્તિ, દેશની વ્યવસ્થા હોય કે પ્રમુખ સ્થાને તમે 3 વર્ષ રહી શકો, 4 વર્ષ રહી શકો, 5 વર્ષ રહી શકો, 4 વર્ષ, 3 વર્ષ, 5 વર્ષ, એ દેશના પ્રમુખનો રૂઆબ કેવો હોય, કેવો હોય, આખી પૃથ્વી ઉપર એને એમ લાગે કે સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ વ્યક્તિ હું છું. અને જ્યારે પરિવર્તન થાય ત્યારે કેટલું અઘરું થાય, કેટલું અઘરું થાય, દુઃખ આવ્યું ને. હવે જ્યારે ખરેખર એ સીટ મળી હતી ત્યારે જ કેટલું સુખ અનુભવાતું હશે, અને હવે એ સીટને જ્યારે છોડવી પડે છે, જવું પડે છે, ત્યારે કેટલું દુઃખ અનુભવાય. સૌથી સુખીમાં સુખી વ્યક્તિ આ પૃથ્વી પર જે ફર્સ્ટ નંબરનો ગણાતો હોય એ કહેવાય ને, તો એવા દેશનો પ્રમુખ હોય એને પણ 3 વર્ષે, 4 વર્ષે, 5 વર્ષે, 8 વર્ષે દુઃખ તો આવે જ છે. એક પણ સુખ આ જગતનું એવું નથી જે શાશ્વત હોય. એટલા માટે આ કથા વાર્તા આપણને શું શીખવાડે છે, એક તો સૌથી પહેલા આપણા માઇન્ડમાં ફિટ કરીએ કે દુઃખ વિનાનું આ જગત નથી, દુઃખ વિનાનું આ જગત છે જ નહીં. આપણે માના ગર્ભમાં આવ્યા ને ત્યારથી દુઃખ શરૂ થયું, માના ગર્ભની બહાર આવ્યા ને ત્યારે પણ દુઃખ જ હતું, એટલે જ આપણે રડતા હતા. આજ દિવસ સુધી પણ આપણને દુઃખનો જ અનુભવ થયો છે તો આપણને થાય ના હું તો સુખી છું. ના, આપણે સુખ એને જ માન્યું છે કે આપણું દુઃખ જે માનતા હતા એ દૂર થયું, એને આપણે સુખ માન્યું. જેમ કે
અત્યારે માની લો બહાર ઠંડી છે, વિન્ટરનો ટાઈમ છે, પણ અહીં હીટર ચાલે છે એટલે આપણને સુખ છે. પણ આ જ હીટર આજથી 5 મહિના પછી દુઃખરૂપ થશે, ત્યારે એસી જોશે. એક પણ વસ્તુ એવી નથી જે શાશ્વત સુખ આપી શકે છે. કેવળ ભગવાન, કેવળ ભગવાનના સંતનો સમાગમ અને કેવળ શાસ્ત્રોનું ચિંતન. બાકી ચોક્કસ તમારે સંસારના વ્યવહારો છે બધા જ કરવા જોઈએ, પણ એવા આશયથી ક્યારેય ન કરવા જોઈએ કે મારી પાસે શાશ્વત સુખ રહેશે. પ્રોબ્લેમ વિનાની જિંદગી કોઈની નથી. આપણા જીવનની અંદર ઉતાર ચડાવ સતત આવ્યા કરવાનો. કોઈ દિવસ એવો દિવસ આપણો હશે કે આપણું ધારેલું બધું જ થઈ ગયું હશે, અને કોઈક દિવસ એવો હશે કે આપણે ધારેલું હશે બધું જ નાબૂદ થઈ ગયું હશે. એવા જીવનની અંદર ઘણા બધા ઉતાર ચડાવ આવે, એમાં જો ભગવાન ભેળા હોય તો દુઃખને સહન કરવાની શક્તિ મળે. નહીં તો આજે લોકો, સારા સારા રૂપિયાવાળા લોકો સુસાઇડ કરે છે, મોટા બિઝનેસોવાળા લોકો સુસાઇડ કરે છે, કરોડોપતિ ગણાતા હોય સુસાઇડ કરે છે. શિકાગોમાં તો આખો સુસાઇડ બેલ્ટ જાહેર જગ્યા છે, જ્યાં આગળ કેટલા લોકો મરી ગયા છે, જ્યાં રિચેસ્ટ પીપલ રહે છે અને સૌથી વધારે સંખ્યા એ લોકોની છે. તો જેની પાસે એટલું સુખ છે ને, આત્મહત્યા શા માટે કરવી પડે? જો ગાડીઓમાં અને રૂપિયામાં ને બંગલામાં જ સુખ હોત તો રિચેસ્ટ એક પણ વ્યક્તિ આત્મહત્યા ન કરત, ખાલી ગરીબો જ આત્મહત્યા કરતા હોત. પણ આત્મહત્યાની સંખ્યા જે લોકો પાસે રૂપિયા ઝાઝા છે, જે લોકો પાસે કપડાં ઝાઝા છે, જે લોકો પાસે રોજની ગાડીઓ ફેરવવાની ઝાઝી છે, મોંઘામાં મોંઘી છે, એ લોકોને જ આત્મહત્યાનો વારો આવે છે. તો સુખ ગાડીઓમાં કે બંગલામાં નથી, એ પણ બહુ પાકી વાત છે. જો હોય તો માણસ મરે નહીં. તો સુખ ગરીબીમાં છે તો કે ના, ગરીબ પણ મરે છે, એમાં પણ સુખ નથી. સુખ સામા છે મધ્યમ વર્ગનું જીવન, મધ્યમ કક્ષાનું આપણું જીવન. સારી રીતે આપણે રોટલા ખાઈ શકીએ, કપડાં પહેરી શકીએ. કપડાં પહેરી શકીએ એટલે કપડાંની તો બહુ વેરાયટી હોય, 5,000નું હોય, 50,000નું હોય, 1,00,000નું હોય, 2,00,000નું હોય, પણ આપણું શરીર ઢંકાય, આપણી લાજ ન જાય. ઠંડી ગરમીની અંદર આપણને કપડું વ્યવસ્થિત મળે, જમવા માટેની રોટલી વ્યવસ્થિત મળે, અને ક્યાંક જવું આવવું હોય તો એક ગાડી વ્યવસ્થિત મળે, એક નાનું રહેવા માટેનું આપણી કેપેસિટી પ્રમાણેનું ઘર મળે, અને કોઈ યુવાન યુવતીઓ હોય તો એને યોગ્ય કન્યા કે બર મળે. આટલું બસ પતી ગયું. મધ્યમ માર્ગની અંદર જે ચાલે સુખી થઈ જાય, કારણ કે એનાથી ભગવાન ભજાય. અતિ રૂપિયાવાળો ભગવાન નથી ભજી શકતો, અતિ ગરીબને પણ ભગવાન ભજવાની બહુ તકલીફ પડે, અને સુખ તો ભગવાન પાસે છે. ભગવાને જ્યારે બધું વેચવા માંડ્યું ને, ત્યારે એક વસ્તુ ભગવાનના હાથમાંથી પડી ગઈ ને ભગવાને પગ નીચે દબાવી દીધી. ત્યારે લક્ષ્મીજીએ પૂછ્યું, પ્રભુ આ તમે શું દબાવ્યું પગ નીચે? જેને જે જોઈતું તું એ આપ્યું. ભગવાને કીધું, જેને જે જોઈએ માગો. એટલે જેને જે જોઈતું તું બધું જ માગ્યું. જીવ બધું જ માગે પણ ભગવાનને ના માગે, કેવું આશ્ચર્ય! ભગવાન જો એવું કહે ને, માગ માગ તારે શું જોઈએ, તો કોઈ વ્યક્તિ એવો છે જેમ કે, ભગવાન હું તમને જ માગું છું. હવે ભગવાન જ જો આપણી ભેગા આવી ગયા, ચિંતામણી જો હાથમાં આવી ગઈ, તો પછી પણ ભગવાનને કોઈ માગતું નથી. ભગવાનથી બધું જોઈએ છે, ભગવાનથી બધું જોઈએ છે. ભગવાન નથી જોતા. ભગવાનના મંદિરમાં ભગવાન પાસે પ્રાર્થના કરવા માટે વ્યક્તિ ક્યારે છે? ધૂન ક્યારે થાય છે? તમે 24 કલાકની ધૂન મંદિરમાં ક્યારે બેસે? દુષ્કાળ પડે ત્યારે. વરસાદ ના પડતો હોય એટલે ભારતમાં ઢોલકા મંજીરા લઈને 24 કલાકની ધૂન, બધાને ભક્તિ જાગી જાય. કેમ? વરસાદ આવે એટલે. ટૂંકમાં, દુઃખ વિના ભગવાન પાસે જીવ જાતો નથી. ભગવાને છે ને પોતાના પગની નીચે શાંતિ દબાવી દીધી. શાંતિ એટલે સુખ. ખરેખર સાચું સુખ શું છે? આપણે આમ શાંતિથી બેસીને એકદમ હૃદયની અંદર નીરવ શાંતિ હોય, એનું જે સુખ છે ને, એ સુખ મૂવીમાં પણ નથી, એ સુખ ફૂટબોલની ગેમમાં પણ નથી, એ સુખ ક્રિકેટની ગેમમાં પણ નથી, એ સુખ કોઈ જગ્યાએ ક્યાંય નથી.
જે હૃદયની અંદર પરમ શાંતિ એ ભગવાને પોતા પાસે રાખી છે, ભગવાનના ભજનમાં છે, ભગવાનની કથામાં છે. દાદા ખાચરના માથે ઉભાતી આવી, ભગવાન જેના દરબારગઢમાં છે એને મારવા માટે 2000 લશ્કર આવ્યું. મહારાજ કે દાદા તું અહીંથી ભાગી જા સારંગપુર. ત્યારે ઉત્તમ રાજાએ જવાની ના પાડી, પ્રભુ હું તમને મૂકીને સારંગપુર નહીં જાઉં. 2000 સૈનિકનું લશ્કર આવ્યું હોય અને પ્રભુ હું તમને મૂકીને જતો રહું તો હું કૃતજ્ઞ નહીં કહેવો. ત્યારે મહારાજે બહુ વઢ્યા, દાદા ખાચરને બહુ વઢ્યા. મોટા રાઠોડ ધાધલને ભેગા મોકલીને સારંગપુર મોકલ્યા. મહારાજ કે અહીંથી તમારે જવું જ પડશે. મહારાજ બહુ વઢ્યા, વઢીને મોકલ્યા. પછી મહારાજ બોલ્યા, આ દરબારગઢમાંથી ઉપયોગી કોઈ સારા વસ્તુ પદાર્થનો ઉચાળો કાઢો, જે સારું સારું હોય ને એ બધું ઉપાડી જાઓ. હવે એ છે ને આપણે છીએ, બધું સારું હતું, ડેમેજ જે મોંઘી વસ્તુ હતી ને બધી ભગવાને મોકલાવી દીધી. મહારાજ કે હવે આપણે લડી લેવું છે 2000 લશ્કર સામે. હવે અહીં તો કાંઈ લશ્કર હતું નહીં, તો માળાવાળા હતા બધા, સાધુઓ નરિભગત ને બધા, એ કાંઈ થોડા તલવારો ને ભાલા લઈને આવેલા હતા દરબારો પાસે હોય, પણ બાકીના જાજા ભક્તો જે આવેલા હોય કે સાધુ હોય એની પાસે માળાઓ હતી. એટલે મહારાજ કે હવે આપણે છીએ અને સામેવાળા છે, જોઈ લેવા છે. આપણે ઘણી વખત નહીં પાવર આવી જાય, જોઈ લઈશ તને. મહારાજ કે જોઈ લેવા છે આપણે. એ વખતે સમયો હતો, એ સમયે મહારાજ કંઈક ઉત્સવ કરવાના હશે, એટલે 1000 ક્ષત્રિય ભગતો બારગામથી ભેગા થયેલા હતા. એટલે મહારાજનું લશ્કર તૈયાર હતું. અને એક સમયે ક્ષત્રિય લોકોને મહારાજે આજ્ઞા કરી કે આપણે આજ શત્રુ દરબાર સાથે દેહના અંત સુધી લડવું છે અને કેસરિયા કરવા છે. આ આવ્યા હતા સમયો કરવા, અને થઈ ગયો યુદ્ધનો સમયો. ઉત્સવ કરવા આવ્યા હતા અને મહારાજે યુદ્ધમાં ચડાવી દીધા. પણ કોઈને આવું મહારાજ કરાવે પણ દાદા ખાચરને બિલકુલ શંકા ન થાય કે મારે ઘેર ભગવાન રહે અને મને મારવા માટે 2000 માણસોનું લશ્કર આવે અને મારે ભાગવું પડે તો ભગવાન સાના? ભગવાન તો આમ ચપટી વગાડીને 2000 બેભાન કરી દે, ચપટી વગાડીને 2000 ભાગી જાય. જો એવું કરે તો ભગવાન, એવો દાદા ખાચરને સંકલ્પ પણ ના થયો. દાદા ખાચરના જીવનમાંથી વાલા ભક્તો એટલું જ શીખવાનું છે, બધા જ ચરિત્રોનું શ્રવણ કરીને. ભગવાન મનુષ્ય આકારે હોય ત્યારે ગમે તે રીતે વર્તે, ભગવાન અર્ચા સ્વરૂપે હોય એટલે કે મૂર્તિ સ્વરૂપે હોય ત્યારે ભગવાન પોતે જેવું ઈચ્છે એવું આપણું કરે. આપણે એને 100 પ્રાર્થના કરી પણ મહારાજને લાગે કે આ મારી પ્રાર્થના મને બહુ કરે છે પણ એને જોખમ છે આગળ, તો ભગવાન એવું થવા જ ના દે. આપણે જે કરવું હોય એ ભગવાન થવા ના દે, કારણ કે ભગવાનને આપણને દુઃખી નથી કરવા. એટલે બધા ક્ષત્રિય દરબારોને ભેગા કર્યા મહારાજે, પરમહંસો ને બ્રહ્મચારીઓ ને સંન્યાસીઓ બધા એ તો ધ્યાનમાં બેઠા કે અમારે ક્યાં યુદ્ધ કરવાનું છે. મહારાજ કે એ સાધુઓ ઉભા થાવ કે બધા. મહારાજ અમારે શું કરવાનું, યુદ્ધ કરવાનું છે કે તમારે? મહારાજ અમે સાધુ, અમારે કેમ યુદ્ધ કરવાનું? પણ મજબૂત આવી ગયા હોય ને કોઈ ક્ષત્રિય પ્રકૃતિના તો પાડી દઉં, બતાવી દઉં. એવા હોય કોઈ કડક સ્વભાવના, સમજ્યા? પેલા હતા ને પરમાનંદ સ્વામી, વેરાભાઈ હતા ને સાધુ થઈ ગયા હતા, ને પછી ખોખરામાં લડાઈ થઈ, ખોખરા અમદાવાદમાં, અને આ સ્વામી સાધુ થયેલા પણ હજુ ક્ષત્રિય હતા, અને મારો કાપો ને બતાવી દઈને આ બધું હાલતું હતું, ને સ્વામીને હુરાતન ચડ્યું, માળા મૂકીને તલવાર લઈને ઉતરી ગયા. સ્વામીનો કાન કપાઈ ગયો. કાન કપાયો તોય કેટલાને પાડી દીધા, 2-5 વૈરાગીને તો પાડી દીધા. પછી સ્વામીને ભાન આવ્યું, ખરું આ તો છે ભગવું કપડું ને મારે આ ક્યાં થયું. પાછા આવીને સ્વામિનારાયણ સ્વામિનારાયણ. મહારાજ કે સ્વામી તમારો ડાબો કાન ક્યાં ગયો? મહારાજ એ તો કપાઈ ગયો. કપાઈ ગયો તો એ કાંઈ દુઃખ નહીં અને બિલકુલ પીડા નહીં, ક્ષત્રિય પ્રકૃતિ હતી ને. મહારાજ કે સાધુને આવો સ્વભાવ ના શોભે, એક કામ કરો સંસારમાં પાછા જાઓ. સ્વામીને પાછા સંસારીના કપડાં પહેરીને મોકલી દીધા, પાછા વેરાભાઈ કરી દીધા. એટલે મહારાજે પરમહંસોને તો માળા કરવાની છે, પણ મહારાજે બધાને કીધું રાનના એટલે કે રાયણનું વૃક્ષ હતું, એ રાયણના વૃક્ષોના ધોકા લઈને સંગ્રામ કરો. ધોકો લઈ લો એક એક હાથમાં, માળા મૂકો હેઠી અને ધોકો લો, એમાં ઉત્સાહી હોય ને પાછા ઘણા લડતા લડતા આવ્યા હોય તો ધોકા લેવાની મજા આવે.
બાઈઓને એવી આજ્ઞા કરી, તમારે પથ્થર લઈને શત્રુઓ ઉપર ઘા કરવા અને શત્રુઓનો ઝેર કરવો, એટલે કે શત્રુઓને ઘાયલ કરી દેવા, પાડાઓને બંદૂક બંધાવી અને તોપ વગેરે તૈયાર કરવાની આજ્ઞા કરી. જે ક્ષત્રિયો હતા એ તો બંદૂકોવાળા હતા, પોતે વજ્ર કછોટો વાળીને મહારાજે કેસર ચંદન શરીરે ચર્ચીને મહારાજ નરસિંહ રૂપ બન્યા, નૃસિંહ રૂપ ધારણ કર્યું, કેડે કટાર બાંધ્યો, ધાલ તલવાર બાંધી, ખભા ઉપર તીરનો ભાથો બાંધ્યો અને હાથમાં કમાન લઈને શત્રુને મારવા વાસ્તે એક મોટી પાઠ હતી ને એ ઉપર વિરાજમાન થયા. બાલો બાલો તલવારનો તીર કામઠું લઈને અને સોમ સુરા આદિ બધા પાર્ષદો બધાય તૈયાર થઈ ગયા. એ વખતે દુશ્મનોએ લક્ષ્મીબાગ જે હતો ત્યાં આગળ જે વાડ હતો ને એને બાળી દેવા સારું ત્યાં ચડાઈ કરી, વાડ બાળી દીધો આખો ઊભો. એ વખતે ચાચરિયા અને સારંગપુરના ક્ષત્રિય જીવાખાચર વગેરે મહારાજ પાસે આવ્યા અને શત્રુઓની ખબર કાઢવા માટે હસનભાઈ અને મેઘજી કોઠારીને મોકલ્યા. તે બંને લક્ષ્મીવાડીએ જોવા ગયા ને ત્યાં પહેલાં હસનભાઈને દુશ્મનોએ એક રુધિર ભરેલો સસલો, એટલે એક સસલું મારેલું એમાંથી રુધિર વહે એવું સસલું છૂટું એની છાતીમાં માર્યું અને રુધિરવાળું આખું શરીર થઈ ગયું હસનભાઈનું. મેઘજી કોઠારીને પણ બહુ માર્યા અને પછી પોકાર લઈને મહારાજ પાસે હસનભાઈ આવીને બૂમ પાડી. આવે એ સમયે આ બધું જે નાટક થયેલું ને એની અંદર એક વ્યક્તિ ભાગ ભજવવાવાળા ગઢપુરમાં બેઠા હતા, એ હતા દાદા ખાચરના સગા કાકા જીવા ખાચર. એ જીવા ખાચરે જ આખું આ દાદા ખાચરનું બધું જ ખલાસ કરવા માટેનો પ્લાન કરેલો. જીવા ખાચર ભગવાનના ભક્ત જ હતા, દાદા ખાચર ભગવાનના ભક્ત જ હતા. જીવા ખાચર તો દાદા ખાચરના પિતા તુલ્ય થાય કારણ કે એભલ બાપુના ભાઈ હતા, પરંતુ એક ઈર્ષાના કારણે. જીવા બાપુ બહુ સારા હરિભક્ત છે. જીવ હરિચરિતાનું સાગરમાં જીવા બાપુનું વર્ણન જે આવે છે બહુ જ સારા હરિભગત હતા, ભગવાન માટેનું સમર્પણ પણ બહુ જબરું. પરંતુ આ ઈર્ષા નામનો રોગ એવો છે, સારામાં સારા સંત કે હરિભક્તોનો દ્રોહ કરાવી દે, દાદા ખાચરનો દ્રોહ કરાવે. જીવા બાપુના ડેલામાંથી જ પેલા જે રાજાના માણસો હતા ને એ બધા એ ડેલામાંથી દાદા ખાચરના ડેલા ઉપર ચડાઈ કરવા માટે નીકળ્યા. અંબરબાઈ ને અમૂલાબાઈ જે જીવા બાપુની દીકરીઓ હતી એમણે મહારાજને આવીને વાત કરી કે મહારાજ, અમારા ઉતારાની અંદર ઘરની અંદર રાજાના માણસો છે અને બધું જ અમારા બાપુ દ્વારા આ બધું થાય છે. એ જ સમયે મહારાજ ત્યાં જ્યારે દાદા ખાચરના દરબારગઢની અંદર હતા અને બધાય માણસોએ હલ્લો કર્યો ત્યારે એભલ બાપુના બહેન હતા સુમાદેવી, સુમાફોઈ. એ સુમાદેવી હતા એ તત્કાળ મહારાજ પાસે આવ્યા ને હાકલ મારીને કહ્યું, કેનો ભાર છે? આજ મારે દુશ્મનોને મારીને કટકા કરી નાખવા છે. અને એ વખતે માથે કાળી કામડી હતી, ફોઈ વિધવા હતા, માથે કાળી કામડી હતી, એ ખભા ઉપર પડી ગઈ, સફેદ વાળ હતા એ મસ્તકે ઉગાડા રહ્યા અને એમને ભાળીને મહારાજ કે આ તો મહાચંડી છે. અને પછી સુમાદેવી મહારાજ કે અમે નરસિંહરૂપ ધારણ કર્યું છે, હવે તમે ચંડી બનો, એમ કહીને મસ્તકે કેસર ચંદનનું લેપન કરીને ગુલાલને કંકુ છાંટ્યું અને હાથમાં મૂસળ, મૂસળ એટલે હાંબેલું, હાંબેલું દીધું હાથની અંદર અને મહારાજ કે ઉપાડો. અને મહારાજે પડકારો કરીને હસ્તને વિશે ધનુષને બાંધ લઈને નરસિંહના જેવી ગર્જના કરી તે દરવાજાની આગળ ઉભા રહ્યા. તે સુમાદેવીએ સંગ્રામમાં પ્રવેશ કર્યો અને શત્રુઓને અને ઉત્તમ રાજાના પક્ષમાં માણસોને મહારાજ નરસિંહ રૂપે દેખાના અને સુમાદેવી ચંડી રૂપે દેખાના. ગાલવ વગેરે પાર્ષદો પરમહંસે વગેરે દુશ્મનો ઉપર તૂટી પડ્યા અને એક લોહીર નામે એક યવન હતો એને મહારાજ સામે બંદૂકનો અવાજ કર્યો એટલે એની બંદૂક ફાટી તેથી એની દાઢી ઝળકી ગઈ અને દુશ્મનોના હજારો માણસો ભાગીને નાસી ગયા. આનંદજી રહ્યા એવે નામે કરીને એક રાક્ષસ જેવો વ્યક્તિ હતો એ ઉગાડે માથે ભાગી ગયો અને સુમા ફોએ જે પ્રહાર કર્યા ને એમાં તો કેટલા માણસોને પાડી દીધા હાંબેલાથી. વિસલ ગઢવીને કુરજી રાવળ આલેખ ગોવાળીઓ આડા પડીને મહારાજને પગે લાગીને શત્રુને મારવા બંધ કરવા પ્રાર્થના કરીને કેટલાય શત્રુઓ જીવા ખાચરના દરબારમાં ભાગી ગયા.
સુમાદેવીએ મહારાજને પછી નિવૃત્તિ પમાડે એટલે અટકાવ્યા અને મહારાજ ગણા રાજી થઈને એમને ચન્નારવીન દીધા અને પછી ઉત્તમ રાજાને સર્વેજનોનો બંદોબસ્ત કરીને સુમાદેવીને દરબારગઢ સોંપીને મહારાજ 10 અશ્વાર અને 50 પાર્ષદો લઈ ખુલ્લા આયુધે જીવા ખાચરના દરબારગઢમાં ગયા અને જીવા ખાચરના દરબારગઢમાં જઈને હાકલ મારી કે જીવા બાપુ, આ બધું જ કાર્ય તમારું છે, આ ફેરે જાળવું છું, નહીં તો નાશ થઈ જશે. આ તો તારી દીકરીઓએ મારી પાસે આવીને પ્રાર્થના કરી, નહીં તો મને જેવો દાદો વાલો છે એવું આ પૃથ્વી પર કોઈ વાલું નથી. દાદાની ચિંતા રાખે નાથ, દાદાની ચિંતા નાથ, રાખે બાળકની જેમ ભરી બાથ, વિકટ પરિસ્થિતિમાં પોતે રહી, વિકટ પરિસ્થિતિમાં પોતે રહી, વિકટ પરિસ્થિતિમાં પોતે રહી, વિકટ પરિસ્થિતિમાં પોતે રહી, દાદાને સાચવે છે ઘડી ઘડી, દાદાને સાચવે છે ઘડી ઘડી, નરસિંહ રૂપ ધાર્યું છે મહારાજે, નરસિંહ રૂપ ધાર્યું છે મહારાજે, ધનુષ બાણ લીધું છે ત્યાં હાથે, ધનુષ બાણ લીધું છે ત્યાં, હે સુમાદેવીએ શક્તિ રૂપ ધાર્યું, સુમાદેવીએ શક્તિ રૂપ ધાર્યું, મુસળ શસ્ત્ર ને હસ્તમાં રાખ્યું, મુસળ શસ્ત્ર સળ શસ્ત્ર ને હસ્ત રાખ્યું, સળ શસ્ત્ર ને હસ્ત રાખ્યું. આવી રીતે મહારાજે દાદા ખાચરની ચિંતા કરીને પછી સારંગપુર જે દાદા ખાચરને મોકલ્યા હતા ત્યાંથી પાછા બોલાવ્યા. મહારાજે કીધું, દાદા લે તારો દરબારગઢ જેવો છે એવો. ત્યારે દાદા ખાચર કે પ્રભુ, તમને કાંઈ વાગ્યું નથી ને સંતોને કાંઈ વાગ્યું નથી ને, આ તો કેવી વાત કહેવાય પ્રભુ, કે મારા રક્ષા માટે તમે તમારા સાધુને અહીંથી ના મોકલ્યા, સાધુને યુદ્ધ કરાવ્યું, બહારથી આવેલા હરિભક્તોને યુદ્ધ કરાવ્યું, મારી ફૂઈ આટલી ઉંમરવાળી એને હાંબેલું દઈને એને યુદ્ધ કરાવ્યું અને પ્રભુ મને સારંગપુર મોકલ્યો. ત્યારે શ્રીજી મહારાજ દાદા ખાચરને કહે છે, દાદા તું તો અમારું રતન છે, તું જો એક અહીં હોઈશ તો આવા કેટલાય પરમહંસો તારે ત્યાં આવશે, તું જો એક હોઈશ તો અમે પણ અક્ષરધામ છોડીને અહીં આવશું, પણ તું એક નહીં હોય ને તો આ કશું જ નહીં હોય. અને યાદ રાખો વાલા ભક્તો, દાદા ખાચર એ કોઈ બહુ મોટા સયાજીરાવ ગાયકવાડ જેવા કોઈ રાજા નહોતા. આપણે કહીએ ને કે દાદા બાપુ ગઢપુરના રાજા, પણ સયાજીરાવ વડોદરાના રાજા સામે એમની કોઈ સંપત્તિ નહોતી. પરંતુ દાદા, કારણ કે જો સંપત્તિ હોય તો સયાજીરાવનો રાજમહેલ વડોદરાનો જો, એની દિવાલો જો, એના દરવાજાઓ આજે જો, અને દાદા ખાચરનો દરબારગઢ જો, બેની વચ્ચેનો ડિફરન્ટ. એક ગઢપુરનો રાજા, આ વડોદરા આખાનો રાજા. હવે એની દિવાલો, એનો મહેલ, એની રાખરખાવટો અને દાદા ખાચરની રાખરખાવટો. એટલે આપણે કહીએ ગઢપુરના રાજા રાજા જ હતા, એટલા એ સમયના એટલા એટલા ગામડાઓના બધા આવી રીતે નાના નાના રાજાઓ હતા, પણ ગાર માટીના મકાનો હતા, કોઈ પાકા મકાનો, કોઈ એવા મોટા બિલ્ડિંગો એવું કાંઈ નહોતું. આજે પણ એ પ્રસાદીના ઓરડાઓ છે, સુરાબાપુના ઓરડાઓ આજે પણ પ્રસાદીના છે. એમનું હૃદય હતું ને એ એવું હતું કે જેમાં ભગવાન અખંડ રહેતા, જેના કારણે
એમને ભગવાન વશ હતા. એકવાર મહારાજ મુક્તાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી અને બ્રહ્માનંદ સ્વામી સહિત દરબારમાંથી રાધા વાવે પધાર્યા. તે ઉગમની તરફ દોરિયાને કાંઠે એક આંબા હેઠે મંચ ઉપર આસન નખાવીને વિરાજમાન થયા. મહારાજ ત્યાં બેઠા હતા, બધા આ સદગુરુ સંતો બેઠા હતા. અને આ બધું વાડીનું કામકાજ છે ને, ખેતરનું કામકાજ સચ્ચિદાનંદ સ્વામી કરે. એટલે સચ્ચિદાનંદ સ્વામીએ શું કર્યું કે ત્યાં સમય ઉનાળાનો હશે, કેરીઓ થયેલી હતી, એટલે ચાર કેરી સ્વામી લઈને આવ્યા. સચ્ચિદાનંદ સ્વામી ત્યાં આવ્યા, ચાર કેરી હરી માટે લાવ્યા, મીઠું નાખી ખટાશ કાઢી નાખે, ગડપણ નાખે પ્રભુને તે આપી, ગડપણ નાખી પ્રભુને તે આપી. સચ્ચિદાનંદ સ્વામી ચાર કેરી લઈને આવ્યા. એટલે સચ્ચિદાનંદ સ્વામી કેરી લઈને આવ્યા ત્યારે મહારાજે કહ્યું, સ્વામી આ કેરીઓને ધોઈને સુધારો. શાક હોય ને, શાક, ફ્રૂટ હોય, શાક હોય, એને સાદી ભાષામાં ગૃહસ્થ આશ્રમમાં બધાએ બોલે શાકને કાપી નાખો. ગૃહસ્થ આશ્રમમાં મોટે ભાગે આ સાદી ભાષામાં આવું બધા બોલે, શાકને કાપી નાખો, ફ્રૂટ કાપી નાખો. તમને કદાચ અત્યારે સાંભળીને દાંત આવતા હશે, પણ બોલતા હશો તો એવું જ. આમાં ઓનલાઈન બધા ખ્યાલ નહીં હોય, શાક કાપી નાખો બધા ભેગા થઈ, કપાય કોને. એટલે આ કથા વાર્તાને સત્સંગમાં આવવાનું ફળ જ આ છે, આપણી ભાષા પણ સુધારે. શાકને કાપવાનું ના હોય, શાકને સુધારવાનું હોય. સુધારવાનું એટલે કેવું કે આવડું મોટું હોય ને એને સુધારીને નાનું નાનું કરવું, એને સુધાર્યું કહેવાય. ફ્રૂટ હોય ને એને નાના નાના પીસ કરવા, એને સુધાર્યું કહેવાય. પણ આપણે એમ કહીએ કાપી નાખો એટલે શું? એટલે ભાષા. આનાથી કોઈ પાપ નથી લાગતું, કારણ કે રોજિંદી બધાના ઘરમાં ભાષા આ જ બોલાતી હોય. પણ સંતો ભેગા તમે રહો તો સંતો હંમેશા એવી ભાષાનો ઉપયોગ કરતા હોય, શાક સુધાર્યું, ટીંડોળા સુધાર્યા, સફરજન સુધારી દો ભગવાનને મેવો ધરાવા, કેરી સુધારી દો ભગવાનને. સુધારવું એટલે એના છાલ કાઢી નાખવા, એના બિયા કાઢી નાખવા, વ્યવસ્થિત એના પીસ કરી દેવા, ભગવાન જમે એવું કરી દેવું, એને સુધાર્યું કહેવાય. કંઈ આખું તો ભગવાનને ધરાવાય નહીં કાચે કાચું. શાક હોય તો એને ચડાવીને વ્યવસ્થિત પીસ કરીને ધરાવાય, ફ્રૂટ હોય તો એને એને સુધાર્યું કહેવાય. કાપી નાખો, આપણે પછી આ કાપતા કાપતા જ આવે ને એટલે ગમે એની કાપીએ, ટેવ જ એવી પડી જાય ને પછી ગમે એની કાપીએ, ગમે એને કાપીએ, ઊભા ઊભા કાપીએ. કહેવાનો અર્થ, જીભ, આ જીભ દ્વારા કપાય, આંખ દ્વારા કપાય, બોડી લેંગ્વેજ દ્વારા કપાય, કાંઈ ચપ્પાની જરૂર ના પડે પછી. પેલું ચપ્પુ શાકને ફ્રૂટમાં જ હાલે, બાકી બીજે બધે આપણી આંખ હાલે, આપણી જીભ હાલે, આપણી બોડી લેંગ્વેજ હાલે, ઊભે ઊભો માણસને કાપી નાખે. પણ સુધારવું, એટલે અહીં શબ્દ વાપર્યો સચ્ચિદાનંદ સ્વામીને. મહારાજે એમ કહ્યું, સ્વામી કેરી ધોઈને સુધારો. એટલે સ્વામીએ કેરી ધોઈ અને પછી અંદર મીઠું નાખ્યું, મીઠું નાખી અને ખટાશ કાઢી નાખી બધી, અને નીચોવીને પછી લાવ્યા અને મહારાજ આગળ મૂકી. ત્યારે મહારાજ કે, આમાં ગળપણ હોય તો ઠીક, ખટાશ કાઢી ધોઈ. ત્યારે ગામમાંથી ગળપણ મગાવીને મેળવ્યું પછી અંદર. પછી લગારેક મહારાજ જમ્યા, લગારેક મહારાજ જમ્યા. ગળપણ બહુ ભાવે ને તો ગળપણ મગાવવું પડે, કેમ દાદા? કઈ ગોળ હાકર લાવ્યા ને મહારાજને બધું ભેળવીને દીધું. મહારાજે પછી એ કેરીને ગળપણ લઈને જમવાનું શરૂ કર્યું, પણ મહારાજને લાગ્યું ખાટું. મહારાજને ખાટું લાગ્યું ને એટલે મહારાજ કે, આ જે કેરીની ચીરો છે ને, તમે બરાબર ધ્યાનથી સાંભળજો, સામે મુક્તાનંદ સ્વામી બેઠા છે, બ્રહ્માનંદ સ્વામી બેઠા છે, ગોપાળાનંદ સ્વામી બેઠા છે, નિત્યાનંદ સ્વામી બેઠા છે અને સચ્ચિદાનંદ સ્વામી બેઠા છે, જેમને કેરીઓ દીધી.
એ સિવાય બીજા પરમહંસો કે કોઈ પાર્ષદો બેઠા હશે તો જુદા, પણ ઉલ્લેખ આટલાનો છે. હરિચરિત્ર ચિંતામણીનું 276મું ચરિત્ર છે. પણ શ્રીજી મહારાજને જેવી કેરી ખાટી લાગીને એક માં હોય ને એ મંદિરે ગઈ હોય ને તો એને માનો મંદિરે જતી હોય, તમે નાના હશો ને બાળપણથી તમને સત્સંગ હશે અને ઇન્ડિયામાં તમે સત્સંગમાં પહેલેથી હશો તો તમને ખબર હોય કે મંદિરની અંદર તમારા માતૃશ્રી જતા હોય તો મંદિરમાં જતા ને તમે બહુ નાના હો ને પછી તમને માનો ઘારી બહુ ભાવતી હોય મંદિરનો પ્રસાદ, કે મગજ બહુ ભાવતો હોય, કે બીજું કંઈ બહુ ભાવતું હોય. જે દિવસ મંદિરમાં એવો પ્રસાદ હોય ને તે દિવસે માં શું કરે, છેડે છે ને પોતાનો પોતાના ભાગનો પ્રસાદ એ બાંધી દે. પોતાના ભાગનો પ્રસાદ પણ છોકરા માટે લઈ આવે કે મારા છોકરાને ઘારી બહુ ભાવે, વધી હોય કે લાવો થોડી લઈજો. એને આખા ગામમાં બીજા હો છોકરા હોય પણ એ યાદ ના આવે, પોતાનો છોકરો યાદ આવે. શ્રીજી મહારાજને સૌથી વાલા સાધુ છે, સામે સાધુઓ બેઠા, પણ મહારાજને જ્યારે કેરી ખાટી લાગી ત્યારે મહારાજ થોડુંક જમીને એમ બોલ્યા, આ કેરી તો દાદો ખાચર જમે એવી છે, આ મારો દીકરો દાદો ખાચર જમે એવી કેરી છે. એટલે દાદા ખાચરને બોલાવવા માટે માણસને કીધું ઉતાવળા જાઓ અને મારા દાદાને બોલાવી લાવો. જ્યારે કેરી ખાટી લાગી દાદો યાદ આવ્યો દયાળુને, દાદાને બોલાવો કોઈને કહ્યું છે, તારા માટે આ મૂર બો રાખ્યો, અમને ચાખતા ખાટો તે લાગ્યો. અમે તો ખાધો ને દાદા, દાદો જલ્દી આવી ગયો દોડીને મહારાજે બોલાવ્યા એટલા. અલા દાદા આ તો બહુ ખાટો લાગ્યો, આ તો તારા કામનો છે, તને ખાટાશ ઉપર બહુ રુચિ છે, તને ખટાશ ઉપર રુચિ છે. એટલે દાદા ખાચાનો પ્રાગટ્ય ઉત્સવ હમણાં ઉજવ્યો પણ હવે કેરી મળે નહીં ને આપણને. દાદા ખાચાનું પ્રાગટ્ય જ્યારે આવે ત્યારે કેરી હોય નહીં. ફ્લોરિડામાં આંબા પર મોરતો હતો પણ કેરી નહોતી, બાકી આ ચરિત્ર મને ખ્યાલ હતો. એટલે દાદા બાપુનું જ્યારે પૂજન થાય ત્યારે ખટાશવાળી વસ્તુ હોય ને એવી ખાટી, કમરખ ચાલે, લો કમરખ હતા પણ આટલી અક્કલ આલે નહીં, ખટાશ ઉપર રુચિ દાદા ખાચરને. આ બધા મુક્તો એ તો ભાવ ગ્રહણ કર્યા હોય, અમને ખાટું મોડું તીખું ગળ્યું એવું કંઈ હોય નહીં, પણ આ તો આપણો ભાવ હોય કે એમને ખટાશ ઉપર રુચિ, આપણે એમને ખાટું જમાડીએ. મહારાજ કે દાદા ખાચર તમને ખટાશ ઉપર રુચિ છે ને લો આ. પછી મહારાજ જમતા જાય અને દાદા ખાચરને જમાડતા જાય, સદગુરુઓને દર્શન કરવાના, બાપ દીકરો બે જમતા જાય, મહારાજ પોતે જમતા જાય, ખાટું લાગતું હતું તોય પોતે જમતા જાય અને દાદા ખાચરને જમાડતા જાય. ચાર કેરીઓનો મુરબ્બો બે જણા થઈને જમી ગયા, બે જણા. ત્યાં તો થાળ આવ્યો તે મહારાજ જમવા બેઠા, પોતે જમતા જાય અને દાદા ખાચરને જમાડતા જાય. કેવું દાદા ખાચરનું પાત્ર છે બોલો, કેવા મહારાજને વાલા હશે. આટલું બધું હેત ભગવાન સ્વામિનારાયણ. એટલે આજે જ પૂજ્યપાદ ગુરુજી સવારે સંતોની કથાની અંદર અમને એક વાત કરતા હતા કે શ્રીજી મહારાજને જે બાંધવા, કે શ્રીજી મહારાજ કોઈને નમી પડે એ વાત તો બને જ નહીં કોઈ દી. કારણ કે મોટા મોટા રાજાઓ મહારાજને મળ્યા, મોટા મોટા મઠાધીશો ભગવાન સ્વામિનારાયણને મળ્યા અને બધાએ પોતાનું સર્વસ્વ અર્પણ કરવાનું કીધું તોય ભગવાન સ્વામી લાત મારી નીકળી ગયા, ના રહ્યા. દાદા ખાચરનો દરબારગઢ છે એના કરતાં તો હજાર ગણા મોટા મંદિરો, સાઉથની અંદર જે મંદિરો છે, હજાર ગણા મોટા મઠો, હજાર ગણા મોટા સંપત્તિવાળા રાજાઓ શ્રીજી મહારાજને બધું અર્પણ કરીને કે હું તમારો ચેલો ન રહી જાઉં, મહારાજ કે અમે રાજ કરવા નથી આવ્યા. આવા ભગવાન એ દાદા ખાચરને આટલા બધા વશ વર્તે. અને મને આશ્ચર્ય શું લાગે કે એક વસ્તુ આ બધા ચરિત્રો સાંભળતા હંમેશા મગજની અંદર રાખજો, એટલે હું વારે વારે એનું પુનરાવર્તન કરું છું કે દાદા ખાચરના ચરિત્રો શ્રીજી મહારાજ સાથેના છે એ ફક્ત ને ફક્ત 29 વર્ષની ઉંમરના જ છે.
दादा खाचर ने जारे 29 वर्षनी उम्र थाई छे त्यारे तो श्रीजी महाराज धाम में सीधा आवी जाय छे। एटले दादा खाचर साथेना जे चरित्रो हजू तो मानो के दादा खाचर ना बीजा लग्न नथी थया। हवे बीजा लग्न ए 1880-81 साल में थाय छे तो हजू दादा खाचर ना आ चरित्रो जे चालता हशे एक्जेक्ट साल नथी एटले आपणे एवुं न कही शकीए के आ सालनुं आ चरित्र छे, परंतु आ चरित्रो बधाय दादा खाचरनी कम से कम 20 वर्ष 19 वर्ष 22 वर्ष एनी उम्र छे त्यारना चरित्रो छे। आ बधा 20-22 वर्षना उपर भगवान आटला राजी थाय, 20-22 वर्षना पासे आटली बधी समझण होय ये तो केवु पात्र कहेवाय। एटले जीवनमां अमे साधु छीए, आपणे मुक्तानंदी परंपराना अमे साधु छीए, अमारुं लक्ष्य होवुं जोईए मुक्तानंद स्वामी जेवा साधु हता एनी किंचित झांखी थाय एवुं जीवन अमारुं बने। पूज्यपाद गुरुजीनो आ हमेशा आग्रह रह्यो छे, आपणुं वाणी, आपणुं वर्तन, आपणुं जीवन, भले मुक्तानंद स्वामी तो आपणे थई ज नथी शकवाना, पण मुक्तानंद स्वामी ने धावेला आपणे एना बाळक छीए एम आपणामां दर्शन थाय किंचित मात्र, एटला तो आपणे स्वामी ने सेववा ज पड़े। तो मुक्तानंद स्वामी ने जाजामां जाजा सेव्या होय तो ए हरिचरित्रामृत सागरथी खबर पड़े, कोई जगह बैठो उल्लेख न देखाय, पण ज्यारे स्वामी ने देह मुकवानो समय 1.5 महीनो हतो महाराज धाममां गया पछी, तो मुक्तानंद स्वामीए आखू हरिचरित्रामृत सागर दादा खाचर ने संभळाव्युं छे, एनो अर्थ मुक्तानंद स्वामीने पण दादा खाचर उपर एटलुं ज वात्सल्य हशे। एटले જેમ અમે લક્ષ બાંધીએ કે મુક્તાનંદ સ્વામી જેવા થવું છે, એમ હરિભક્તો છે એને લક્ષ બાંધવું પડે, હું મુક્તાનંદી પરંપરાનો છું, મારે દાદા ખાચર જેવી સમજણ કરવી છે દિવસે દિવસે દિવસે, આજને આજ ન થાય પણ જો આપણે મંડીએ તો એક દિવસ જરૂર થાય, થાય ખરી, મંડી પડીએ તો, આપણે નક્કી કરીએ તો થાય। શ્રીજી મહારાજ પોતે થાળ જમતા જાય, દાદા ખાચરને જમાડતા જાય, પછી સદગુરુઓ બેઠા હતા એટલે કેરી તો બાપ દીકરો એકલા જમી ગયા, પણ હવે થાળમાં તો પછી સદગુરુને બધાને થોડો થોડો પ્રસાદ દીધો, પછી સારી પેટે જમીને ચડું કરીને મુખવાસ જમ્યા અને એક ગળી મંચ ઉપર વિરાજ્યા, અને થોડા માણસને લીધે મહારાજને બહુ સુખ આવ્યું। બહુ માણસ ભેગા થાય મહારાજને સુખ નહોતું આવતું, થોડા માણસ હોય તો સુખ, આ જોના થોડા છે આપણે કોરોના કાળમાં હમણાં લોયાધામ ફ્લોરિડાની અંદર, એટલે આપણા ભક્તો તો અહીં તો બધા આવાવાળા આપણા થોડાક જ કહેવાય, ઘરના જ હોય છે, પણ લોયાધામ ફ્લોરિડાની અંદર હમણાં કોરોનાની અંદર ફક્ત અને ફક્ત એકદમ જે લોયાધામ સાથે બહુ નિકટતાથી જોડાયેલા હોય એવા 5 ફેમિલી 7 ફેમિલી આવતા હોય, તો એટલા જ હોય। એટલે દર શનિવારે વચનામૃતની વાતો, નેચરલ વાતો બેઠા બેઠા બસ શાંતિથી થયા કરે। હરિભક્તો કે જેટલું સુખ આટલા વર્ષોમાં નથી આવ્યું ને એટલું સુખ અત્યારે આવ્યું, કારણ થોડીક નાની સભા, ઘરની સભા હોય એમ સભા થાય, એટલે ઓછા વ્યક્તિ હોય ભગવાનને સુખ બહુ આવતું, મહારાજનો સ્વભાવ તો બહુ વસ્તીમાં ગમતું નહીં। મહારાજ મંચ ઉપર પોઢી ગયા અને દાદો ખાચર મહારાજના ચરણ ડાબવા માંડ્યા અને મહારાજને નિંદ્રા આવી ગઈ। મહારાજને તો નિંદ્રા આવી પણ દાદા ખાચર પણ ચરણ ચંપી કરતા કરતા કેરી જમાડીને ઉપર થાળ જમાડ્યો ને પાછા હેતથી જમાડે, પછી શું થાય? દાદાને બહુ જમાડે તો શું થાય? દાદાને જો બહુ જમાડે, એટલે મહારાજ દાદાને બહુ જમાડે, આ આંદરનો દાદો, ગ્રંથનો દાદો અને બહારનો દાદો, મહારાજ જો દાદાને બહુ જમાડે તો ઓલા દાદાનું માથું ઢળી પડે મહારાજના ચરણમાં અને આ દાદાનું માથું ઢળી પડે નોટના પાનામાં, પેન જાય હેઠી, કરતાલ વાગતી હોય ને સ્વામિનારાયણ સ્વામિનારાયણ તો કરતાલ લઈ જાય હેઠી, આપણને ભય લાગે કે મહારાજનું વિમાન આવી ગયું કે શું દાદા માટે ભય લાગે। એટલે તો દાદાને બે બાજુના ટેકાવાળી ખુરશી દીધી, જો કેમ આવું, એક દાદાને આવીને એક દાદાને આવી કેમ, તમને રાત સુધી રહસ્ય મળ્યું એનું? કારણ કે એક વખત અહીં કહું ટાલતી હતી અને અમારે દાદા બેઠા હતા અહીં આગળ ને આવી ખુરશી લઈને બેઠા હતા,
પણ અમારે આટલો પરિવાર એટલો સુખી પરિવાર છે ને અમે. જો મહારાજ, બે મહારાજ, અમે ગુરુજીના આજ્ઞાથી રહેતા અહીં છ તો હોઈએ જ છે, હમણાં સાત હતા પણ છ તો હોઈએ જ છે, અને બે દાદા, અમારો દસનો પરિવાર છે, સુખી પરિવાર. તો દાદા આપણે હસવું ક્યાં, આપણે અંદર જ હસવું પડે ને, આપણે બહાર ક્યાં જવું, ત્યારે છોકરા હશે ક્યાં, બાપા પાસે હશે, બીજે ક્યાં જાય. અરે દાદા માટે વિમાન આવ્યું, ભય લાગ્યો, મારે તો કહૂટ બંધ થઈ ગઈ હતી, પણ દાદા હેમ ખેમ હતા. પછી તે દિવસથી બે ટેકાવાળી ખુરશી દીધી, એવું છે. અને હવે જો દાદા જરૂર પડશે તો ગાદી નાખીને બેસાડશું ત્યાં, ગાદી સીધી. અમારે દાદા જો રમૂજ રોજ કરવાની, થોડીક તો રમૂજ કરવાની. દાદા છે એવા મજાના. વડીલો છે ને એ ઘરની શોભા છે, કોઈ પણ ઘર હોય. આજે તો ખબર નહીં આજની પ્રજાને એવું કેમ છે કે ભાઈ વડીલો ઘરમાં ગમે નહીં, બાકી વડીલો છે ને એ ઘરની શોભા છે. કારણ કે જે ઘરમાં વડીલોને અનુભવી હોય ને ત્યાં તમે કોઈ દિવસ લગભગ ફસાવ નહીં, કોઈ દિવસ લગભગ તમને, હા થોડું વડીલોને ટેવ હોય, બધા વડીલો એક સરખા નહીં, થોડી બોલવાની ટેવ હોય, થોડું આ હોય, પણ વડીલ એટલે છત્ર, અનુભવી બહુ હોય ને, એટલે ભગવાનના ભક્ત હોય એવા વડીલો તો ગમે તે હોય, એનો સ્વભાવ હોય તોય, એ તો બધી રીતે આપણી માટે સુખરૂપ જ હોય. પણ દાદાઓ આ અહીંયા આગળ આવા ત્યાગી થઈને રહ્યા, એને તાળીઓથી વધાવો, બોલો. ગમે એવું થાય તોય કોઈ દિવસ એવી ઈચ્છા નથી કરતા કે હાલો ભાઈ શરીરને કંઈક થઈ જાય, પગ દુખવા માંડે, ક્યારેક કમર દુખવા માંડે, ક્યારેક પેટમાં પ્રોબ્લેમ થઈ જાય. તો આશીત ભગત બહુ સારા સેવા કરે, પોતાના મા બાપની જેમ દાદાની સેવા કરે. ભીખુ દાદાને તો સેવાની બહુ જરૂર ના પડે, રમતા છે, 18 વર્ષના છે જુવાન. ઘનશ્યામ દાદાને જરૂર પડે તો માલિશ કરી દે, સેવા કરી દે. કેમ દાદા, છોકરો સેવા કરે ને એવી આશીત ભગત 56-57 વર્ષે દાદાની સેવા કરે છે, બોલો. આપણને આશ્ચર્ય લાગે, શું આપણો આમ પરિવાર. આશીત ભગત સ્પેશિયલ કલાક વહેલા આવે, કલાક વહેલા આવે, એને પોતાને જ પ્રોબ્લેમ છે કમરનો, ના અંતે ને બધું, પણ દાદાને માલિશ કરીને સેવા કરી દે. આને કહેવાય સત્સંગનો પરિવાર. આ દિવ્યતા, આ જ દિવ્યતા. જો દેખાય તો નજરની સામે સૂર્ય ઉગેલો છે, અને જો ગુવળનો દેહ હોય તો હજારો સૂર્ય ઉગેલા હોય તો એ અંધારું છે, દેખાય તો બધું સામે જ છે. સત્સંગની અંદર તો આવું છે. દાદા ખાચરને મહારાજે બહુ જમાડ્યા ને, એટલે શું થયું, ચરણની સેવામાં રહ્યો દાદો, ચરણની સેવામાં રહ્યો દાદો, ચિહ્નનો ધ્યાન ધરે છે પાકો, ચિહ્નનો ઓ હરિ ઈચ્છા એ નિંદ્રાવાસ થયા, હરિ ઈચ્છા એ નિંદ્રાવાસ થયા, માથું ચરણને અડ્યું ત્યારે, માથું ચરણને અડ્યું ત્યારે, અક્ષરધામમાં જેમ છે અમે, તેમ પૃથ્વી ઉપર રહીએ અમે, તેમ પૃથ્વી ઉપર રહીએ અમે, કે તમે પણ અક્ષરમાં રહો છો, તમે પણ અક્ષરમાં રહો છો, વળી અવનીએ ભેળા ફરો છો, પછી અવનીએ ભેળા ફરો છો, અવનીએ ભેળા ફરો છો,
ચરણની સેવા કરતા કરતા દાદા ખાચર ચરણમાં ઢળી પડ્યા. ચિહ્નોનું ધ્યાન કરતા હતા, ચિહ્નોનું ધ્યાન કરતા કરતા દાદા ખાચરને સમાધિ લાગી ગઈ. સમાધિ થઈને સમાધિની અંદર દાદા ખાચરને એક તેજનો મોટો અંબાર દેખાનો, ને એને વચ્ચે એક સિંહાસન, ને સિંહાસનને મધ્ય મહારાજ બેઠેલા. અતિ દિવ્ય તેજસ્વી એ સિંહાસન, અનંત કોટી મુક્તો ચારે કોરે સભાની અંદર વિટાઈને બેઠેલા. એક એક મુક્તના રૂવાડામાંથી કોટી કોટી સૂર્યનું તેજ દેખાનું. દાદા ખાચર શાંતિ પામી ગયા, અતિ શાંતિ પામી ગયા. અક્ષરધામ છે જેવું સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ 64 પદીની અંદર નોંધ્યું. તેજ તેજ જિયા તેજ અંબાર, તિયા કરી રહ્યા વાસ રે. અનંત મુક્ત જ્યા આનંદે ભર્યા, રે છે પ્રભુજીની પાસ રે. સુખ સુખ જ્યાં સુખ ના દરિયા, તિયા વસી રહ્યા વાસ રે. તેજ તેજ જિયા તેજ અંબાર, તેજોમય તન તેના રે. તેજોમય જિયા સર્વે આકાર, સુખહિયે સુખ એના રે. તેજોમય જિયા સર્વે આકાર, સુખહિયે સુખ એના રે. તે તેજ મધ્ય સિંહાસન શોભે, તિયા બેઠા બહુ નામી રે. તે તેજ મધ્ય સિંહાસન શોભે, તિયા બેઠા બહુ નામી રે. નિષ્કુળાનંદ કહે મન લોભે, પૂર્ણ પુરુષોત્તમ પામી રે. પૂર્ણ પુરુષોત્તમ પામી રે. દાદા ખાચરે અક્ષરધામ જોયું. શ્રીજી મહારાજે પ્રથમના 12માની અંદર કીધું, આખી પૃથ્વી તે આખી પૃથ્વી કાચની હોય, કાચની પૃથ્વી હોય, કાચના વૃક્ષો હોય, કાચના પશુઓ હોય, કાચના મનુષ્યો હોય, અને આ એક સૂર્ય આકાશમાં છે. એવા અનંત સૂર્યો બધી બાજુથી પ્રકાશ નાખતા હોય, અને પૃથ્વી જેવી પ્રજ્વલિત એકદમ તેજોમાન દેખાતી હોય, એવું ભગવાનનું અક્ષરધામ છે. પણ ફેર કેટલો છે, સૂર્યનું તેજ છે દાહક છે, જ્યારે અક્ષરધામનું તેજ તો શીતળ શાંત છે રે. તેજની ઉપમા નવ દેવાય, શીતળ શાંત છે રે. તેજની ઉપમા નવ દેવાય, તેમાં હું રહું રે. દ્વિભુજ દિવ્ય સદા સાકાર, તેમાં હું રહું રે. દ્વિભુજ દિવ્ય સદા સાકાર, મારું ધામ છે રે. અક્ષર અમૃત જેનું નામ, મારું ધામ છે રે. અક્ષર અમૃત જેનું નામ, હું તો તમ કારણે રે. આવ્યો ધામ થકી દરી દે, હું તો તમ કારણે રે. આવ્યો ધામ થકી દરી દે, પ્રેમાનંદ નો રે. વાલો વર્ષ્યા અમૃત મેં. આ કડીઓને દિવસમાં એક વખત અથવા અઠવાડિયે એક વખત રટન કરવું. જ્યારે આપણે મહારાજના દર્શન કરીએ ને, સવારમાં પૂજા કરીએ, મંદિરમાં દર્શન કરીએ, લાઈવ આરતીના દર્શન કરીએ, ત્યારે સીધો એક સંકલ્પ કરવાનો, હું તો તમ કારણે રે. આવ્યો ધામ થકી દરી દે, સૌ હરિભક્તને રે. જાવું હોય મારે ધામ, જે ધામમાંથી ભગવાન આ પૃથ્વી પર પ્રગટ થયા, એ ધામમાં આપણને સર્વને લઈ જવા માટે પોતાના મુક્તોને લઈ નહીં પધાર્યા. એવી જ રીતે મહારાજ જેમ કહે છે ને, હું તો તમ કારને રે, આવ્યો ધામ થકી દરી દે, એમ કોઈ મુક્તના દર્શન કરીએ ને, કોઈ મોટા પુરુષ, મોટા સત્પુરુષ હોય, જેની
अंदर आपने चौक्स हृदय थी अनुभूति थी हो आ भगवान ना बहु मोटा पुरुष है एवं सत्संग ने मध्य आपने मड़ेला अपना सदगुरु हो बीजा एवं सदगुरुओ हो दर्शन कर अनंत जीवों कल्याण थता हो पूर्वे एवं सदगुरुओ थी गया हो કે જેના દ્વારા આનંદના કલ્યાણ થયા હોય એવા સદગુરુઓના દર્શન કરીએ ને ત્યારે પણ આ કડીને યાદ રાખવી કે આ સત્પુરુષો એ લક ચોરસીમાં મારી જેમ ભમતા ભમતા નથી આવ્યા એ તો દેહ ધર્યો છે સાના માટે હું તો તમ કારણે રે આવ્યો ધામ થકી ધરી દે કોઈ સત્પુરુષના દર્શન કરીએ આપણે કર્યા હોય કરતા હોઈએ ત્યારે એવી રીતે કરીએ મારા માટે આ સત્પુરુષ પૃથ્વી પર અક્ષરધામમાંથી અહીં સુધી આવ્યા ગરુડ જેમ આકાશમાંથી આવે અને મચ્છરિયાને બેસાડીને આકાશની અંદર લઈ જાય મચ્છરી ઉડીને કેટલું જાય પણ ગરુડની પાંખમાં બેહે તો આકાશના ઉપરના ભાગની અંદર વિહરતું થઈ જાય મચ્છર એમ મચ્છરિયા જેવો જીવ મુક્તાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામી બ્રહ્માનંદ સ્વામી નિત્યાનંદ સ્વામી મુક્તાનંદ સ્વામીના મુક્તાનંદી પરંપરા બીજા ભગવાનના એવા મોટા મોટા સદગુરુની પરંપરાઓ આ સદગુરુ કેવા એની પાંખમાં બેહીએ તો ઠેક અક્ષર ધામ સુધી લઈ જાય એ ધામમાંથી આવ્યા અને ઠેક ધામમાં લઈ જાય ધામમાંથી આવેલો હોય એ જ બીજાને ધામ સુધી લઈ જઈ શકે જેને રસ્તો જ જોયો નથી એ ત્યાં કેવી રીતે લઈ જઈ શકે જે ધામમાંથી જ આવેલો હોય ઉત્તમ નિર્કલ્પ નિશ્ચયવાળો મુક્ત હોય પોતાની કસર ટાળવા માટે નહીં ભગવાનની ઈચ્છાથી બીજાની કસર ટાળીને ભગવાનની મૂર્તિમાં જોડતા હોય હા આ લોકમાં રહે એટલે એક મુમુક્ષુની જેમ સાધક અવસ્થામાં જ રહે કારણ કે એના જીવનથી બીજાને શીખવા મળે સદગુરુ ગોપાળાનંદ સ્વામી મુક્તાનંદ સ્વામી સદગુરુ ગુણાદિતાનંદ સ્વામી નિત્યાનંદ સ્વામી આ બધા સદગુરુ સંતો પર્વતભાઈ દાદા ખાચર આ પૃથ્વી પર રહ્યા ત્યારે એક સાધકની જેમ રહ્યા છે જેનાથી આપણા જેવા નવા મમુક્ષુને શીખવા મળે નહીં તો એ તો એની સ્થિતિમાં રહે તો આપણે શીખીએ કેવી રીતે એમના જીવનથી તો દાદા ખાચરને તે જ મધ્ય સિંહાસન દેખાનું લોયા મધ્યનું તેરમું વચનામૃત મધ્યનું તેરમું વચનામૃત એનો જે પેરેગ્રાફ છે અમારા હૃદય આકાશને વિશે એકલું તેજ છાઈ રહ્યું છે મધ્યનું પચાસમું વચનામૃત એક તેજનો રાશિ છે ત્યાં અમારું મન અટકે છે ત્યાર પછીથી વચનામૃત લોયાનું ચૌદમું વચનામૃત રુચિનું વચનામૃત આ વચનામૃતોની અંદર શ્રીજી મહારાજે પોતાનું જે અંતરની અંદર આપણે ધારવા માટેની વાતો છે ને એ વચનાવતો મહારાજે કહી છે અંત્યના 21મા વચનાવતમાં પણ એ વાત કહી છે 31માની અંદર પણ કહી છે કે મહારાજે આ જગ્યાઓએ આપણને ધામનું કેવું વર્ણન હોય પ્રથમનું 12મું જે આપણે હમણાં ઉલ્લેખ કર્યો હોય એ બધી જગ્યાએ મહારાજે આ વાત કહી છે એવી રીતે ક્યારેક શાંતિથી બેસીને ભગવાનના સ્વરૂપને તેજ મધ્યે ધામ એટલે ધામ ક્યાંય દૂર છે એવું નહીં પ્રથમના 9મા પ્રમાણે મહારાજ આપણને કહે છે ધામ એટલે આપણે જ અક્ષર છીએ આપણી આપણા આત્મા છે એ જ અક્ષર ધામ છે ને એમાં જ મહારાજ મુક્ત સહિત રહ્યા છે એવી સમજણને જે કેળવવી એને ઉત્તમ નિર્કલ્પ નિશ્ચયવાળો ભક્ત કહેવાય માં હું પોતે જ અક્ષર બ્રહ્મ છું અને મારા આત્માને વિશે જ પરમાત્મા મુક્તોએ સહિત વિરાજમાન છે એવી રીતની જે સમજણ એને કહેવાય નિજાત્માનમ બ્રહ્મરૂપમ દેહત્રય વિલક્ષણમ જે શ્રીજી મહારાજે શિક્ષાપત્રીમાં કીધું અને એવી રીતે વર્તવાવાળો છે સદાય સુખ્યો રહે આપણે એવી રીત શીખવાની છે દાદા ખાચરને પછી તો મહારાજનું આ તેજ દેખાણું એટલે શાંતિ પામી ગયા ઊંઘી નહોતા ગયા આ ઊંઘતા દેખાય પણ ભગવાનના ભક્તો હોય ક્યાં સમાધિમાં ભગવાનના ધામમાં હોય દાદા હોય ક્યાં દાદા ખાચરે હોય ક્યાં ધામમાં દાદો ધામમાં જ હોય એક એક મુક્ત આપણે ત્યાં ધામમાં જ ને દાદા પડીએ તો ક્યાં જઈએ અહીં આગળ આ જ અક્ષરધામ આ જ ધામ મહારાજના ચરણની અંદર દાદા ખાચર તો બરાબર સમાધિમાં લાગી ગયા છે પછી તો મહારાજે દાદા ખાચરને જગાડ્યા અને પછી જગાડીને મહારાજ કે તમને કાંઈ દેખાણું દાદા શું જોયું તે
અને ત્યારે કે હા મહારાજ એમ કહીને પોતાને દર્શન થયા હતા એ બધી વાત કરી. ત્યારે મહારાજ કહે, જ્યાં અમારો જન્મ છે ત્યાં તમારો જન્મ છે, અમે છીએ ત્યાં તમે છો, અને જેમ તમને અક્ષરધામમાં અમે દેખાના તેમ તમે પણ ત્યાં છો, અમે પણ અહીં છીએ તમે પણ અહીં છો, એવી રીતે તમે સમજતા નથી એટલા સારું આ વાત તમને કીધી છે. પણ સમજાય ક્યાંથી? યાદ રખાવે તો સમજાય ને, ભૂલાડી દે. ભગવાને અક્ષરધામનો મુક્ત આવ્યો હોય ને તો યાદ ના રહેવા દે, ભૂલાડી દે બધું, કાંઈ યાદ ના રહેવા દે. અક્ષરધામમાં જેમ છે અમે તેમ પૃથ્વી ઉપર રહીએ છે અમે, તમે પણ અક્ષરમાં રહો છો, વળી અવનીએ ભેળા ફરો છો. તમે અમારી ભેગા ધામમાં છો અને અહીંયા આગળ પણ છો. દાદા ખાચરને આ વાત કીધી. દાદા ખાચર કે પ્રભુ મને એવું યાદ રહેતું નથી, તમે કહો ત્યારે જણાવ્યું. આ આધારાનંદ સ્વામીએ નોંધ્યું છે હરિચરિત્રામૃત સાગરના પૂર 4 અને તરંગ 13 ની અંદર. અક્ષરધામ કે મુક્ત મુનિ હરિ કો તેહિ ધામ, સર્વોપરિ આય તેહિ કર દરસ દિયે ત્યું શ્યામ. પૂર 4 અને તરંગ 50 એની અંદર છે. પૂર 4 અને તરંગ 50, 25 અને 26મી કડી છે. સર્વોપરિ હરિ ભક્ત હિ ઉત્તમ સમ નહિ કોય, તાકો મહિમા સબ હિ વિદ જાનત મુક્ત હિ સોય. એમ કે છે મુક્તાનંદ સ્વામી અક્ષરધામના છે, શ્રીહરિનું પણ અક્ષરધામ છે. સર્વોપરી શ્રીહરિ આવ્યા છે તેથી તેમને શ્યામ સુંદર શ્રીહરિએ સર્વોપરી દર્શન આપ્યા હતા. હરિભક્તો સર્વોપરી છે, પરંતુ દાદા ખાચરના જેવા કોઈને કહી શકાય નહીં. તેમનો સંપૂર્ણપણે મહિમા તો તેમના જેવા જે મુક્ત હોય તે જ જાણી શકે છે. દાદા ખાચરનો સંપૂર્ણ મહિમા જે દાદા ખાચર જેવો મુક્ત હોય એ જાણી શકે, બીજો ના જાણી શકે. એવા દાદા ખાચર, એમને મહારાજે કહ્યું કે અમે ત્યાં છીએ ત્યાં છીએ. ત્યારે દાદા ખાચરે કીધું, પ્રભુ મારી કસર હતી, તમે મને ઓળખાવી. અમે આવું સમજતાનો, હું આવું સમજતો નહોતો. હાથ જોડીને કહ્યું, મહારાજ આવું ક્યારેય નહોતું સમજાનું, પણ હવેથી હું એવું સમજીશ. તમે અક્ષરધામમાંથી આવ્યા છો એ તો હું સમજતો, પણ આજ દિવસ સુધી મને એવું નહોતું સમજાતું કે હું પણ અક્ષરધામમાં છું ને અહીં છું, એ મને નહોતું સમજાતું. પણ તમે કીધું એટલે તમારા વચને આજથી આવું સમજીશ. પછી આવી સમજણની કસર હતી, ઘણી વાર અમે વાત કરી હતી, પ્રભુ સાચી સમજ આવી આજ, તમે પૂરો કર્યો મારું કાજ. એક વસ્તુ બહુ નક્કી છે વાલા ભક્તો, તમને બધાને ખબર હશે, તમને જે દિવસે સત્સંગ દ્રઢ નહોતો ને તે દિવસે તમને પૂજા પાઠ પણ રેગ્યુલર ન હોય, ગમે ત્યાં ખાઈ પી લેતા હો, ગમે તે જોઈ લેતા હો, ગમે ત્યાં તમે કોઈને પણ કોઈ પણ જગ્યાએ જઈ શકતા હો, કારણ કે સત્સંગ દ્રઢ નહોતો. પણ જ્યારથી સત્સંગ દ્રઢ થયો ને ત્યારથી તમે એવું વિચાર્યું કે હું તો ભગવાનનો ભક્ત છું. એના કારણે ધીરે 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 તમારામાં ફેરફાર આવ્યો. પાણી પીવું, ખાવું, જોવું, સાંભળવું, આ બધામાં ફેરફાર થયો, કારણ કે પાકા હરિભગત થવા લાગ્યા એટલે ફેરફાર થયો. એવી રીતે કોઈ પણ વાતમાં આપણે જ્યારે એવું માનીએ ને કે હું છું ને હું તો અક્ષર બ્રહ્મ છું, અક્ષર છું, અક્ષર છું એવું માનીએ, એટલે કોઈ આપણને ગમે તે કે ને તો આપણને એમ ના થાય મને આમ કહી દીધું. મને આમ કહી દીધું ક્યારે થાય છે? આ શરીરને જ્યારે આપણે આપણું સ્વરૂપ માનીએ છીએ ને એટલે જ આપણને બધા પ્રોબ્લેમ થાય છે. આ શરીરને જો આપણે પોતાનું સ્વરૂપ ન માનીએ તો પ્રોબ્લેમ માત્રનો અંત આવી જાય. પણ એ સમજતા ઘણી વાર લાગે. વાત કરવી સહેલી છે, સાંભળવી સહેલી છે, પણ સમજવું અને અનુભવમાં મૂકવું બહુ અઘરું છે. એકવાર એક સંતે સભામાં પૂછ્યું કે બોલો આપણું ઘર કયું છે, તમારું ઘર ક્યાં, તમારા ઘરનું એડ્રેસ આપો.
एक बापा था ने के मारा घर नु एड्रेस अक्षरधाम मारू घर क्यों तो के अक्षरधाम अने आपणू हाचू घर नु एड्रेस तो एज छे अहीं बधा टेम्पररी एड्रेसो छे बदलाता तो भाड़ूती घर बधा आ भाड़ूती घर अहीं तो बधुं बदलाई जवानुं एड्रेस आखोय पण परमानेंट घर अक्षरधाम छे ए बापाने एवुं ज्ञान हतुं संतो पूछे तो के मारुं अक्षरधाम मारुं घर क्यों अक्षरधाम આવી રીતનું જ્ઞાન હતું અને એવી સમજણવાળા હતા એટલે અંતકાળ આવે ત્યારે જવાનું થાય કે વાંધો ના આવે અમેરિકાની અંદર હવે આ તો આટલું સરસ થયું કે આ મંદિરો છે ને બધું છે આજે આ ભક્તો દર્શને આવ્યા છે ફોન નંબર મળ્યો છે એમને જ્યાંથી તરત પછી એડ્રેસ મળ્યું ફોન કરીને આવ્યા દર્શને તો અમેરિકામાં આજે મંદિરને ભગવાનના સાધુના દર્શન થાય છે બાકી આજથી વર્ષો પહેલાં 50 વર્ષ પહેલાં 60 વર્ષ પહેલાંની સ્થિતિ શું હતી ના ભગવાન મળે ના ભગવાનનું મંદિર મળે ના સાધુ મળે કાંઈ ના મળે તો 100 વર્ષ પહેલાંની સ્થિતિ કેવી હશે ત્યારે કોઈ આવે હોય પણ એ સમયે 50, 60, 70 વર્ષ પહેલાં પણ અમેરિકા આવવાનું હોય તો તમને ખબર છે કે હમણાં તો આવે તો યુગ સુધરી ગયો નહીં તો જે લોકો પહેલાં નાવડામાં બેસીને અમેરિકા આવ્યા છે જાનના જોખમે અમેરિકા આવ્યા છે એનો ઇતિહાસો આપણે સાંભળીએ તો આપણા રૂવાડા ઊભા થઈ જાય મૃત્યુ સાથે બાદ ભીડીને આવવાનું ઇલીગલ રીતે જેને આવવાનું થયું હોય મૃત્યુ સાથે બાદ ભીડીને આવે છે માછલા ભરવાના નાવડાઓમાં બેહીન લોકો અહીં સુધી પહોંચ્યા છે ભગવાન માટે એટલી મહેનત જીવે નથી કરી ભગવાન માટે જીવે કોઈ દી એટલી શ્રદ્ધા નથી કરી ઓલો દરિયો પાર કરીને અહીં પહોંચે તો અહીં આવી નજૂત કેટલી મહેનત કરવાની પણ ભગવાનને મેળવવા જો એના 10મા ભાગની મહેનત થાય તો ભગવાન તો પ્રગટ થઈ જાય કે મારા માટે આ મરવા તૈયાર થયો પણ ભગવાને આપણને એવો મનુષ્ય જન્મ આપ્યો આવો સત્સંગ આપ્યો ત્યારે આપણે ચોક્કસ સંસારના બધા જ કાર્યો કરીએ અને ભગવાન જ્યારે બેઠા હોય ત્યારે ભગવાન બધું હળવું કરે જે એના શરણે જાય ને એના શરણે ગયા નરસિંહ મહેતા એના શરણમાં હતા નરસિંહ મહેતાનું કયું કામ આ દુનિયાનું અધૂરું રહ્યું કાંઈ નહોતું બધું જ થયું જે એના શરણે ગયા છે એના બધા જ કાર્યો આ લોક પરલોકના થયા છે માટે ભગવાનનું શરણું પકડીએ પછી તો દાદા ખાચરે હાથ જોડીને કહ્યું મહારાજ આવું સમજ્યા નહોતા પછી વાતનો પ્રસંગ થઈ રહ્યો સચ્ચિદાનંદ સ્વામી 8 પાકી કેરીઓ લઈને આવ્યા મહારાજ આગળ મેલી પેલી કાચી હતી આ પાકી લાવે મહારાજ કે આને સુધારો શું કરવાની કેરીને શાકને શું કરવાનું ફ્રૂટને શું કરવાનું નિયમ રાખજો આજથી ઘરમાં બધા ઓનલાઈન જેટલા સાંભળો છો એટલા શાક સુધારો એમ બોલો જો કાપો શબ્દ આવે ને એટલે કહો કાપવાનું બંધ કરો જન્મો જન્મથી બહુ કાપ્યું હવે સુધારવાનું ચાલુ કરો અને સુધરવાનું ચાલુ કરો યાદ કરાવી દેવું એકાબીજાને સુધારવું સુધારવું એક શબ્દને ચેન્જ લાવતા તમે જોજો તો ખરા કેટલી વાર લાગે છે કેટલી બધી રોકટોક એકાબીજાને કરશો ત્યારે બદલાઈ જશે પાછા અમે જ્યારે સાધુ થયા નહોતા ને ત્યારે એવું જ હતું ત્યાંથી જ આવ્યું ને રો મટીરિયલ અહીં ક્યાંથી આવે પણ ભાઈ સાધુમાં આવ્યા એટલે અહીં તો રોજ એક જ ભાષા બોલાય શાક સુધારો ફ્રૂટ સુધારો આ સુધારો એટલે સુધારવું જ બોલાય કોઈ દી તમે જોજો સંતોની જીભેથી એક પણ વખત તમે જે બહુ નજીક રહ્યા છો એક પણ વખત નહીં સાંભળ્યું હોય ક્યાં કરો એટલે આટલું આમાંથી શીખવા જેવું સચ્ચિદાનંદ સ્વામી પાસેથી હા અને મહારાજ પાસેથી મહારાજની આગળ મેલી મહારાજ કે આને સુધારો સચ્ચિદાનંદ સ્વામી ચીરિયા કરીને લાવે અને અર્ધી મહારાજ જમતા જાય અને અડધી દાદા ખાચરને આપતા જાય લો કેટલો છોકરો વાલો બોલો આગળ ઓલું ખવડાવ્યું પછી થાળ જમાડ્યો હજુ બાકી રહી ગયું તું ઊંઘીને ઉઠીને પાછી પાકી કેરી જમાડી આવું હોય 4 કેરી પોતે જમે 4 કેરી દાદા ખાચરને જમાડી 8 હતી પતી ગયું બાપ દીકરાએ પૂરું કરી દીધું ત્યારે બ્રહ્માનંદ સ્વામી તો પછી સખા ભગત ને એ કે મહારાજ બાપ દીકરો ભેડા થઈ જમો બાપ દીકરો બાપ દીકરો ભેડા થઈ જમો એક બીજાને નાતો છે ઘનો એક બીજાને નાતો છે ઘણો
અમને પાર કાને કોણ પૂછે, અમને પાર કાને કોણ પૂછે, એ અમને પાર કાને કોણ પૂછે, બાપ ને બેટા વિના ન સૂજે, બાપ આ તો બ્રહ્માનંદ સ્વામી છે કહી દીધું મારે, એ બાપ ને બેટા વિના ન સૂજે, બ્રહ્માનંદ સ્વામી કે આ બાપ દીકરો એકલા આઠ કેરી અમે બેઠા છે તમારી સામે અને તમે ખાઈ ગયા, બ્રહ્માનંદ કે મહારાજ મને દીકરો કર્યો છે, ભરી સભામાં ભૂધરજી તમે માડી થયા છો મારી રે, બેટાને હે તે બોલાવો, તમારે તો બેટા બદલાયા કરે છે મહારાજ, સાધુ કરવું હોય ત્યારે હું બેટો, મને સાધુ કરવો હતો, બ્રહ્માનંદ સ્વામીના જ્યારે માતા અને મામા ને બધા લેવા આવ્યા બરાબર, પછી બ્રહ્માનંદ સ્વામીના માતૃશ્રી આવ્યા તો બ્રહ્માનંદ સ્વામીએ જોયા એટલે બ્રહ્માનંદ સ્વામી થોડા ઢીલા પડી ગયા, એમાં રડે તો ખરા, આવો સરસ મજાનો ડાયો દીકરો સાધુ થવા જતો રહે, એકનો એક કેવો પ્રતિભા સંપન્ન, કેટલો બુદ્ધિશાળી તેજસ્વી, ગાંડો હોય તો વાંધો નહીં, બરાબર, બે વખત જેલમાં જઈને આવ્યો હોય જાય તો વાંધો નહીં, પણ ડાયો હોય તેજસ્વી હોય બુદ્ધિશાળી હોય કંઈ એ આપણો દીકરો હોય તો આમ સમાજની અંદર પાંચ જણા પૂછે એવા હોય, એવો બાહોશ હોય, રૂપાળો હોય બરાબર આવે એવો હોય, અને પછી એવો એકનો એક દીકરો જાય તો હવ માને રોવું તો આવે, માં રોતા હતા, સ્વામીએ જોયું, સ્વામીનું ચરિત્ર છે અક્ષરધામના મુક્ત છે, એટલે સ્વામી થોડાક ઢીલા પડે, સ્વામીને થયું કે સાધુ પણ અરું માં રડે છે, ત્યારે શ્રીજી મહારાજ કે બ્રહ્માનંદ કોણ માં, લાડુદાન માં કોણ, માં હું, માત પિતા બંધો સહજાનંદ, માત પિતા બંધો સહજાનંદ, સહજાનંદ સુખ રાશિ, સહજાનંદ સુખ રાશિ, ભલાવે સહજાનંદ કો મેં ઉપાસી, ચરણ કમાલ કો નિવાસી, ચરણ કમાલ કો નિવાસી, ભલાવે સહજાનંદ કો મેં ઉપાસી, સહજાનંદ મિલે બ્રહ્માનંદ, સહજાનંદ મિલે બ્રહ્માનંદ, કોણ ભ્રમે વન કાશી, કોણ ભ્રમે વન કાશી, ભલાવે સજાનંદ કુ મે ઉપાસી, બ્રહ્માનંદ સ્વામી કે પ્રભુ તમારે તો દીકરા બદલાયા જ કરે, જ્યારે સાધુ કરવો હતો ત્યારે હું દીકરો, હવે દાદો દીકરો થઈ ગયો અને તમારો મોટો દીકરો સામે બેઠો છે, તોય તમે બાપ દીકરો થઈને આઠ કેરી જમી જાઓ, અમને પૂછોય નહીં, સામે અમે બેઠા છે, કાચી કેરીની ચીરીઓ દીધી પણ પાકીની તો દીધી નહીં, બ્રહ્માનંદ સ્વામી તો સખા ભક્ત છે મહારાજના, એટલે બોલે હસતા હસતા, અને ત્યારે શ્રીજી મહારાજ કે સ્વામી દાદા ખાચર તો બહુ શરમાળ કાંઈ બોલ્યા નહીં, પણ મહારાજ બોલ્યા, પંક્તિ ભેદ નથી કર્યો અમે, ગોઠલા રાખ્યા છે અમે બંને, શું રાખ્યું તમારા માટે, ગોટલા રાખ્યા છે, અમે ક્યાં પંક્તિ ભેદ કર્યો છે, કેરી અમે જમ્યા પણ અમે રાખ્યું તું તમારા માટે, શું રાખ્યું છે, ગોટલા, પંક્તિ ભેદ નથી કર્યો અમે, ગોઠલા રાખ્યા છે અમે બંને, એમ કરીને મહારાજે પછી ત્રણ ગોટલા નિત્યાનંદ સ્વામીને, ત્રણ ગોટલા બ્રહ્માનંદ સ્વામીને અને બે ગોટલા ચૈતન્યાનંદ સ્વામી આપી, પછી મહારાજ ઘોડીએ બેસી ગયા, ઘોડીએ બેહીને મહારાજ ચાલ્યા, ત્યારે દાદા ખાચર અને સાધુઓ ગાડીમાં બેઠા, એટલે ગાડામાં,
અને માર્ગમાં બધા સદગુરુઓ દાદા ખાચરને પૂછવા લાગ્યા કે સદગુરુ પૂછે છે દાદાને સુસુવાત કરે છે માવાએ. સદગુરુઓની નજર બહુ તેજ હતી, પેલી કેરી મળી ના મળી એના કઈ મતલબ નહોતો, પ્રસાદી મળી કે નહીં. પણ દાદા ખાચર જ્યારે એકલા મહારાજ સુતા હતા, દાદા ખાચર સેવામાં ગયા, પછી દાદા ખાચરને મહારાજે ઊભા થઈને જે વાતો કરી ત્યારે બે જણા જે વાતો કરતા હતા એ સદગુરુઓ દૂર બેઠા જોતા હતા. એટલે એમને પૂછ્યું, મહારાજ શું વાતો કરતા હતા તમને, તમે બેઠા બેઠા વાતો શું કરતા હતા? સદગુરુને લોભ આનો હતો. અને ત્યારે દાદા ખાચરે પોતાએ સ્વપ્નમાં જે બધું જોયું હતું એ બધું કીધું, અને મહારાજે જે કહ્યું હતું એ બધું પણ ઉત્તમ રાજાએ ત્યાં સદગુરુ સંતોને કીધું છે. બધાએ સંતો બહુ રાજી થયા છે ઉત્તમ રાજા ઉપર. આવી રીતે મહારાજે દાદા ખાચરને અતિશય પ્રેમ આપેલો છે. આવો ભક્તો, આજની જે આપણે કથાનું શ્રવણ કર્યું એમાંથી બે સ્વાધ્યાય કરીશું. પ્રથમ સ્વાધ્યાય 47 નંબરનું, અતિ વિકટ પરિસ્થિતિમાં મહારાજે પોતે સહન કરીને આપણી રક્ષા કરી હોય તેની યાદી મારી પાસે ખરી. આપણા જીવનમાં કોઈક દિવસ એવા કપરો સમય આવ્યો હોય ને ભગવાને આપણી રક્ષા કરી હોય એવું આપણને યાદ છે ખરું? તો આપણા જીવનમાં જો આપણે તપાસીશું, સંકલ્પ કરીએ, મારા દયાળુ મહારાજે બહુ મોટી વિકટ પરિસ્થિતિમાં પણ પોતે અદૃશ્ય રૂપે કે પ્રત્યક્ષ રૂપે મારી બહુ પ્રકારે રક્ષા કરી છે. આપણા જીવનમાં કોઈક પ્રસંગો એવા બન્યા જ હોય કે જે પ્રસંગોની અંદર મહારાજે આપણી રક્ષા કરી હોય, અતિ વિકટ પરિસ્થિતિને પણ ભગવાને આમ નાવડું આમ ઝાળી રાખ્યું હોય. જો આપણને જોતા આવડે ને તો ઘણી બધી જગ્યાએ ભગવાને કર્યું હોય. આપણે નાના હોઈએ ને ત્યારથી આટલી ઉંમર આપણી થઈ હોય ને ત્યાં સુધી ભગવાને આપણી હજારો પ્રકારથી રક્ષા કરી હોય જો જોતા આવડે તો. અને વિકટ પરિસ્થિતિઓમાં પણ ભગવાને બહુ રક્ષા કરી હોય, કારણ કે બહુ દયાળુ છે ભગવાન. 48મું સ્વાધ્યાય, મહારાજે મને અંતર્યામી રૂપે કે પ્રત્યક્ષ રૂપે કે સદગુરુ રૂપે દાદાની જેમ મારી ઉપર હેતની વર્ષા કરી હોય તેવા પ્રસંગ મારા જીવનમાં ખરા? જેમ દાદા ખાચરને કેરીઓની ચીરો જમાડી બધું કર્યું, એવું આપણને મહારાજે ક્યારેક અંતર્યામી રૂપે કે આપણે સંકલ્પ કર્યો હોય, આ બે દાદાઓ છે ને આ તો રમૂજ કરીએ આપણે, પણ આ દાદાઓની ભજન કરવાની સ્થિતિ ઘણી ઊંચી છે, મહિમાની સ્થિતિ ઘણી ઊંચી છે. દૈહિક સ્વભાવ તો હોય, એક સરખા બધા દૈહિક સ્વભાવ હોય નહીં. કોઈનો બોલવાનો, જમવાનો, ખાવાનો, પીવાનો આ બધો હોય, એ દેહનો ભાવ છે. પણ કેટલી વાર આ પીવડા ઘનશ્યામ મહારાજ છે, આ ઠાકોરજી મહારાજ છે, દાદાઓ અહીં કીર્તન ગાતા હોય, ભજન કરતા હોય અને સંકલ્પ કર્યો હોય કે મહારાજ રાજી છો, કાં કંઈક સંકલ્પ કર્યો હોય તો ઠેક મહારાજે સિંહાસનમાંથી ગુલાબનું ફૂલ ઠેક આ સ્ટેજ સુધી મોકલેલું છે દાદાઓ માટે. એટલું મહારાજે દાદાઓને પ્રત્યક્ષ પરચા પૂરેલા છે. ઠેક ગુલાબનું ફૂલ ત્યાં હોય ત્યાંથી આ સ્ટેજ સુધી આવેલું છે. ભર દિવસે, રાત્રે નહીં ભર દિવસે, એ પ્રેમ અને હેતના કારણે. ભગવાન તો પ્રત્યક્ષ જ છે, એ બોલતા ચાલતા જ છે. ભગવાન કોઈ દિવસ એવું નથી હોતું કે ભગવાન મનુષ્ય આકારે હોય તો બોલે ચાલે છે, તો અર્ચા સ્વરૂપે છે તો નથી બોલતા ચાલતા, એ તો બોલે જ છે. સાચા ને સો ગા ઘના નથી મોગા થયા મહારાજ, જે સાચો છે એના માટે ભગવાન પણ સાચા ને પ્રગટ અને પ્રત્યક્ષ છે, મોગા નથી થયા ભગવાન. અને જો આપણી અંદર કંઈક હજુ એવો ભાવ હોય કે આ તો પથ્થર છે, આ તો ધાતુની મૂર્તિ છે, આ તો આપણે ભગવાન તરીકે માનીએ છીએ ને વંદન કરીએ છીએ, પણ આ ક્યાં બોલતા ચાલતા છે, ક્યાં જમે છે, જો એવો ભાવ હશે આપણી અંદર ત્યાં સુધી ભગવાનની અનુભૂતિ નહીં થાય. જે પડે આપણને એવો ભાવ થશે જે ધામમાં છે એ જ મારી આ નજરની સામે છે, તરત એમાંથી બધી જ અનુભૂતિઓ શરૂ થઈ જશે. કારણ કે એ તો એના એ જ છે, જે ધામમાં છે એના એ જ છે. કોઈ વ્યક્તિ
માની લો કે પોલીસ છે, એ પોલીસ સ્ટેશને ગયા છે ને ત્યાં પોલીસનો ડ્રેસ પહેરીને ઊભા છે તો એ પોલીસ તરીકે દેખાય, પણ માની લો એ સિવિલ ડ્રેસ પહેરી દે તો શું એ પોલીસ મટી જાય છે? એ તો પોલીસ જ છે. ઘરની અંદર ગયા અને સાદો ડ્રેસ પહેરી દીધો એટલે શું એની પોલીસની ડિગ્રી મટી ગઈ? પોલીસ તો છે જ, પણ અત્યારે એને એનો એનો ધર્મ બદલી નાખ્યો કારણ કે એની ડ્યુટી પૂરી થઈ ગઈ છે. એમ ભગવાન મનુષ્ય આકારે હોય ત્યારે હાલે ચાલે બોલે ચાલે બધું જ કરે, પછી ભગવાન જ્યારે અર્ચા સ્વરૂપે બિરાજી જાય ત્યારે ભગવાન જે અર્ચા સ્વરૂપના ગુણધર્મો હોય એ બધા ગ્રહણ કરી લે. છતાં પણ જો કોઈ સાચો ભગવાનનો ભક્ત હોય અથવા એવી કક્ષાનો ભક્ત હોય તો ભગવાન અર્ચા સ્વરૂપોમાંથી પણ પ્રગટ થઈને મળે છે. મીરાબાઈને ભગવાન અર્ચા સ્વરૂપની અંદરથી પ્રગટ થઈને પોતાની બાથમાં હમાવી દીધા છે. આખું જગત જાણે છે આ કથાને. જો ભગવાન અર્ચા સ્વરૂપે પ્રત્યક્ષ ન હોય તો કેવી રીતે મીરાબાઈએ જ્યારે ભગવાનને પોકાર્યા ત્યારે આમ હાથ ફેલાવ્યા અને ભેટી પડે અને હમાવી જ દીધા, આખા અદૃશ્ય થઈ ગયા. જો ભગવાન પ્રત્યક્ષ ન હોય તો જ્યારે રામ પ્રતાપજી મહારાજ અમદાવાદથી આવે હરિકૃષ્ણ મહારાજ પાસે ત્યારે ક્યારે આમ પગથિયા ઉતરીને કે જાઓ ભાઈ ઉતારો કરો, કેવી રીતે કે? જો ભગવાન પ્રત્યક્ષ ના હોય તો આ પીવડા ઘનશ્યામ મહારાજે તો કરે, આપણા ઠાકોરજી મહારાજ મુક્તાનંદ સ્વામી સેવિત પૂજ્યપાદ ગુરુજીને અતિ વાલું સ્વરૂપ જે છે એવા ઠાકોરજી મહારાજ આફ્રિકાની અંદર પૂજ્યપાદ ગુરુજી હતા અને 60-70 હરિભક્તો હતા, 1.5 લિટર દૂધ ગટ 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 કટોરો પી ગયા, એ જ ઠાકોરજી મહારાજ છે. મંડળની અંદર ઘણા સાધુઓને પ્રત્યક્ષ દર્શન આપીને સાધુ થવા માટેની પ્રેરણા આપી છે, એ જ ઠાકોરજી મહારાજ છે. કેટલાયને જ્યારે જ્યારે ઠાકોરજી મહારાજનો ડાયરેક્ટ થાળીમાં અભિષેક થતો અને ચરણ પલળતા હતા ત્યારે અમેરિકાની અંદર ભક્તોને દર્શન આપીને કીધું મારા પગ પલળે છે બાજોટ કરીને મોકલો, અને અહીંથી આ સુરેશભાઈના પરિવારે બાજોટ કરીને ઇન્ડિયા મોકલેલો. એને જોયું નહોતું કે ઠાકોરજીના ચરણ પલળે છે, કેવી રીતે અભિષેક થાય છે, એને જોયા નહોતા તે દી. તો પ્રત્યક્ષ છે, પ્રત્યક્ષ છે એટલે જ ભગવાન એવી રીતે મળે છે. પણ પ્રત્યક્ષ કોના માટે છે? જે ભગવાનને પ્રત્યક્ષ માને છે કે આ ભગવાન જ છે તો એની માટે ભગવાન પ્રત્યક્ષ છે. જે ભગવાનને સ્વરૂપને પથ્થર માને છે એની માટે પથ્થર છે, જે ધાતુ માને છે એની માટે ધાતુ છે, જે ચિત્રામન માને છે એની માટે ચિત્રામન છે, જે ભગવાનના સંતને મનુષ્ય માને છે એના માટે મનુષ્ય છે, અને જે ભગવાનના સંતને દિવ્ય માને છે એના માટે દિવ્ય છે, જે ભગવાનના ભક્તોને હાડમાસને ચામડાના રૂપે જોવે છે કે આ તો લાંબો છે ટૂંકો છે ઉંમરવાળો છે બોબડો છે કાણો છે લૂલો છે આમ ભગવાનના ભક્તને જોવે છે તો એની માટે ભગવાનના ભક્ત મનુષ્ય ભાવવાળા છે, અને જે એમ જોવે છે આવા ભક્તોના દર્શન થાય છે મારું કલ્યાણ થઈ ગયું દિવ્ય રૂપે જોવે છે તો એનું કલ્યાણ થઈ ગયું. સત્સંગમાં તો બધી રોકડી વાતો છે, આપણો ભાવ કેટલો રોકડો છે એટલો રોકડો સામે જવાબ છે. આપણા ભાવની અંદર જો ફેર તો ફળમાં પણ ફેર, આપણો ભાવમાં જો ફેર પડી જાય તો ફળમાં ફેર પડી જાય. બાકી ભગવાન ચિંતામણી તુલ્ય, સત્પુરુષ ચિંતામણી તુલ્ય, શાસ્ત્ર ચિંતામણી તુલ્ય, બધું ચિંતામણી તુલ્ય છે. માટે ભગવાનની અંદર અતિ પ્રત્યક્ષ ભાવ. આપણી મહારાજે ક્યારેક આવી હેતની વર્ષા આપણી ઉપર કરી હોય એવું આપણને કોઈ પ્રસંગો યાદ છે? તો 48મો સંકલ્પ, વાત્સલ્ય મૂર્તિ મહારાજે મારી ઉપર મમતાના હેતની વર્ષા ગર્ભવાસથી માંડીને આજ દિન સુધી મારી ઉપર કરી છે, અને દ્રઢ વિશ્વાસ છે કે દેહ મુકતા સુધી પણ દેહ મૂક્યા પછી પણ મારી ઉપર સદા દિવ્ય હેતની હેલી વરસાવતા જ રહેશે. ભગવાને આપણી ગર્ભવાસમાં રક્ષા કરી છે, ગર્ભની બહાર કરી છે, એટલે જ નિષ્કુળાન સ્વામે લખ્યું ને, મારો ગર્ભવાસ ત્રાસ ટાળ્યો જીવન જાણું છું, તે તો આડો આંક જ વાળ્યો જીવન જાણું છું, આજ સુધી પણ અમારી જીવન જાણું છું, રાખો છો ખબર સારી જીવન જાણું છું. આજ દિવસ સુધી પણ આપણી ખબર મહારાજે રાખી છે એવા મહારાજના ચરણોમાં વંદન કરીએ, અને આપણા સદગુરુઓના ચરણોમાં વંદન કરીએ, સંતો ભક્તોના ચરણોમાં વંદન કરીએ. આપણને સદાય દાદા ખાચર જેવું જે કંઈ મહારાજને મોટા પુરુષોએ આપ્યું હોય એની સ્મૃતિ આપણને સદાય રહે એવી મહારાજના ચરણોમાં, ઉત્તમ રાજાના ચરણોમાં પ્રાર્થના કરીને વિરમું છું. બોલો શ્રી ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિ ધર્માત્મજમ વાસુદેવમ હરે.
માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામી નારાયણમ નીલકંઠમ ભજ શ્રી ઘનશ્યામ મહારાજની જય.